અલ્તાફભાઈ વઢવાણિયા. હા સર 31 માં છે આમનો 30 वकील से केपी रेशम वाला आरोपी ने एग्जामिशन रिपोर्ट तो 22 અને 26 સર સેમ બિલાડ પોલીસ 26 નંબર કસ્ટડી છે વસંતભાઈ કેશવરભાઈ મહેતા બસ સર એમના વકીલ તો કેસ લાગે વસંતભાઈ તરફથી કોનું આવે છે એડ કરી દેજો. હા જી સર કસ્ટડી છે સર 2 તારીખ 2 નકલ NN પરમાર. એસડી પીપલિયા वकील से एसएस कटियारे वकील से एसवाई पटेल एसवाई पटेल वकील से ए राज ए राज मोहम्मद आसिक शेख मोहम्मद रफीक शेख विजय गांडाभाई તમારી સાથે ના હોય બધાને બોલાવી લો. ધીરજભાઈ સર 1 થી 3 પ્રેઝન્ટ છે 4 નો રિપોર્ટ છે સર 23 અને 25 જોડે રમણીકભાઈ મોહનભાઈ પટેલ પ્રેઝન્ટ 23 અને 25 સેમ ઓટીપી છે ના જી 12/3. 12 मार्च वकील सी एनएन परमार परेश भाई गणेश भाई चौधरी 2019 છે ઓટીપી છે. हाँ जी सतीश कुमार लालजी भाई पटेल सदाशिव लक्ष्मण भाई जाधव साजिद सब्बीर सैयद નથી સર આરોપી 8/3. આરોપી ના આવે તો વોરંટ કાઢી નાખજો. જી વકીલ શ્રી જીએલ લાઠિયા. 23 નંબર વાળું સેમ છે આરોપી પ્રેઝન્ટ 12 वकील से वीएस चलियावाला वकील से केआर शाह ये बेला उठे से मैं बताना रिपोर्ट है એટલે 26 કોની સાથે છે? સર 26 તો પેલા 22 સાથે છે એમાં કઈ રાખી છે 22. રાખીશ આમાં સર આરઆર શાહના સિલા આવ્યા છે. બધા બેલાઉટનો રિપોર્ટ આવ્યો પછી बेलाउटનો રિપોર્ટ 2, 5, 6 અને 10 4 નંબર અને 9 નંબરમાં જામીન આપવાનો ઓર્ડર થઈ ગયો.
17 રાખો ને 17 17 તારીખ ચાલો 17 ફેબ્રુઆરી. 28 નંબરમાં સર 2 નંબરનો રિપોર્ટ છે. પ્રશાંત ભટ્ટેસિંહ રાજપૂત 17/2. શ્રી GM પાટીલ પ્રશાંત ભટ્ટેસિંહ રાજપૂત સિદ્ધાર્થ રિપોર્ટ આવી ગયા છે 28 નંબર 17/2 આવજો ભાઈ. मोहम्मद यशा हनीफ शेख किसी जेड के बेला वाला 17/2. किसी केपी रेशम वाला આમાં હવે બધામાં મહિના દિવસની તારીખ નાખું છું. રિમાન્ડ આપણે 1 મહિનો સુધી આપી શકીએ. वकील से केस देसाई શું નામ છે આપનું અને તમારું ટુકડી અચ્છા 6 નંબર એબ્સેન્ટ છે વકીલ से केस देसाई વકીલ સાહેબ ને કયો રિપોર્ટ આપે? 30 નંબર વકીલ से કાલે મને દેસાઈ में 17/2. वकील से एसबी मिर्जा आकाश सुभाष भाई सागर प्रहलाद पाटिल आकाश जयेश दिनेश सागर हरीश पाटिल सब બધા પ્રેઝન્ટ છે બેના 17/2. બીપી બાકી છે 2-3 વખત ખાલી બીપી આવ્યું છે 2-3 સિવાયના બધાના વીપી બાકી છે. યસ બેલમાં કોણ છે? से एजेड शेख पीएस राठौड़ પોલીસ સ્ટેશન ભાઈ મોકલે છે મારા કાઢને અરે મારા હાથે છે ને 40 બીજી કઈ છે તમારી? 479 એ અભિપ્રાય આપ્યો છે જબ ટીમ તો બચગાણા ના વકીલ સાહેબ એમ વચગાળામાં કોણ છે અરજદારના વકીલ? વકીલ છે એજન્ટ છે એક વખત આપેલા હતા ને મંજૂર થયેલા હતા એજન્ટ છે બાકી રાખી. તમારે શું કેવું છે? એને જે માર્કેટ દમ છે એ કેવું કેવું કે ભાઈ જે 4/5/2023 ના રોજ પૂછી ગઈ જેની 24/1/24 ના રોજ 40 ની વિધિ મુસ્લિમ સ્ટેડિયમ પર કરવાની વિધિની હાજરી જરૂર છે એમ કરીને 10 લેખમાં કે એમાં બીજા સગા સંબંધીઓ દ્વારા થઈ છે ગુજરી ગયેલા ત્યારે બરાબર છે કે એટલે વિધિમાં જવું પડે ભાઈ તરીકે હાજરી આપવી પણ મતલબ જેની રિઝલ્ટ નથી યસ બીજી કઈ છે તમારી? 505 ઓકે. ભેગા થઈને 326 તો ડાયરેક્ટિંગ છે તો 43 332 336 340 353 ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી
સાક્ષી તો એટલા જોઈએ ને, 25 આરોપીઓ, 25 આરોપીના એક કેમ ડિફાઇન કરવાના? શું બાબતમાં ઝઘડો થયેલો? ઔદ્યોગિક વિસ્તારમાં પેલું વીજળી ઓફની બાબતમાં બધા ભેગા થયેલા હતા તો પોલીસને પહોંચી સવાલ કરે ડેમેજ કર્યું. પબ્લિક પ્રોપર્ટીને શું ડેમેજ કર્યું? બધી પોલીસની ગાડીઓને પથ્થર મારો કર્યો ને એની કાર ફોડી નાખ્યા ને વેહિકલોને નુકસાન. ક્યાં એફિડેવિટ આવે? એફિડેવિટ આવે એટલે સાંભળ્યું. બોલો. 24 નંબરમાં બેસો. હવે આર્ગ્યુમેન્ટ ચાલુ કરે જ છે. હે આ રીતે બોલાય જ નહીં ને. અહીં આપી દો જે આપવું હોય. હા એટલે તમારે જે આપવું હોય એ આપી દો. અમને આપી દો. આ કામમાં નીચેની કોર્ટમાં એક્ઝિબિટ 9 એક એપ્લિકેશન કરવામાં આવેલ ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ 173 વાસ્તા 156 મૂળ ફરિયાદી છે અલ્પેશભાઈ સોમાભાઈ મૈસૂર. સામા આરોપી જે અત્યારે પકડાયેલા છે એમનું નામ દેવાંગ કુમાર સન્નાલાલ પટેલ છે. બીજા જે નથી પકડાયેલા એનું નામ દેવાંગ જયંત કુમાર ગદોય છે. એફઆઈઆર જે દાખલ થયેલી દેવાંગ કેવા? દેવાંગ જયંત કુમાર ગદોય. તલાબતપુરામાં જે એફઆઈઆર દાખલ થયેલી 409, 507, 114 નો એમાં ઉમેરો કરવામાં પહેલા 406 અને 420 ની એફઆઈઆર દાખલ. થયેલી દેવાંગ જયંત કુમાર ગદોયા અને એની સાથે પછી એફઆઈઆર નોંધાયા બાદ હાલના જે આરોપી છે દેવાંગ સન્નાલાલ પટેલ એમની ધરપકડ કરવામાં આવેલી. દેવાંગ જયંત કુમાર ગદોયા છે પાર્ટી એ હજુ સુધી પકડાય. આરોપી પકડાયા એ દરમિયાન મેં કીધું એમ વાતચીત થઈ, પેમેન્ટ આપવાની ખાતરી દેવાંગ જયંત ગદોયાના પત્નીએ આપ્યું. એ દરમિયાન ફોન ઉપર ઘણી બધી વાતચીતો છે કે એમનું છૂટવા આ છે કે ફોન નંબર સાથે જે કઈ હકીકતો લખેલી છે અરજીમાં લખેલી છે. દેવાંગભાઈ આવ્યા છે? એટલે એક્ઝિબિટ 9 થી જે મેં અરજી આપેલી એમાં પેરા નંબર 3, 4, 5, 6 માં જે પ્રાથમિક હકીકત છે લખી, પણ પેરા નંબર 6 થી જે મહત્વના મુદ્દાઓ છે જે બાબતે તપાસ થવી જોઈએ. પારા નંબર પાના નંબર 5 ઉપર જે એક્ઝિબિટ 9 ની અરજી નીચે કરેલી છે ને એ રિવિઝન અરજીની સાથે જ મેં જોડેલી છે. પેરા નંબર 6 ઉપરોક્ત સંજોગો તેમજ હકીકતોને ધ્યાને લેતા સદરૂ ગુનાના કામે ખૂબ જ મહત્વનો પુરાવો હોવા છતાં નીચે જણાવ્યા મુજબના મુદ્દાઓ બાબતે કોઈ પણ પ્રકારે મહત્વની પોલીસ તપાસ થયેલ હોવાનું જણાતું નથી. એમાં જે નંબર 1 છે એમાં ખાસ કરીને જે ભાગી ગયેલા આરોપી છે, પકડાયેલા આરોપી છે એ બાબતે કઈ ષડયંત્ર વચ્ચે ગુનો આચરવામાં આવેલો તો એ મેં લખ્યું છે કે એના કાવતરાને રિલેટેડ કોઈ પણ હકીકતની તપાસ થયેલી નથી. 70 મુજબનો વોરંટ મેળવવામાં આવેલો પણ ત્યાર પછી ત્યાંથી મુજબની કોઈ આગળની કાર્યવાહી કરવામાં નથી આવી. જપ્તી સંબંધિત જે કઈ પ્રોસેસર છે એ પ્રમાણેના કોઈ દસ્તાવેજી પુરાવાઓ જે કઈ હતા એ કબજે કરવામાં નથી આવ્યા.
જે કઈ રોકડ રકમ ફરિયાદી અને અન્ય ભોગ બનનાર પાસેથી 10,70,00,000 જેટલી રકમ ની વાત છે, તો એ રકમ આ લોકો પાસેથી લીધા પછી જે મિલકતોમાં રોકાયેલા ક્યાં ગયા શું ત્યાં કોઈ તપાસ નહીં. કોણ ડિટેલ છે બે આરોપીઓની મેળવવી જોઈએ. એ કાવતરાનો મુખ્ય આધાર ષડયંત્રનો એ બાબતેની કોઈ તપાસ કરી નથી. દેવાંગ જયંતકુમાર ગદોયાને જે બગાડી મૂક્યો છે એની ઓફિસમાંથી જે કોમ્પ્યુટરની હાર્ડ ડિસ્ક વગેરે હાલના અરજદારે લઈ લીધેલાનું અને પુરાવાનો નાશ કરવાની જે કઈ કોશિશ કરે એને રિલેટેડ કોઈ તપાસ થઈ નથી. એક ફ્લેટ હતો આ પ્રોસીજર દરમિયાન દેવાંગ જયંતકુમાર ગદોયાનો, એ ફ્લેટ આપી દેશું એવું કહીને આ પ્રોસીજર દરમિયાન કે ભાઈ 28 લાખ રૂપિયા તમે લોન છે એ ભરી દો તો ફ્લેટ તમારા નામે કરી દો એમ કરીને આ જે ભાગી ગયા એના પત્નીએ એટલા રૂપિયા પાછા ફરિયાદી પાસે ભરાવડાવ્યા અને પછી એ ફ્લેટ પાછું બીજાને આપી. એટલે વજૂદારિયા ઉપર ડામ આવ્યો, કોઈ તપાસ નહીં. એટલે એ 1 થી 9 મુદ્દાઓ જે છે એ મહત્વના મુદ્દાઓ બાબતે તપાસ થવી જોઈતી હતી અને કાંઈ નહીં થઈ ચાર્જશીટ કરી દીધું છે. નો ડાઉટ સમય વયો ગયો છે, ટ્રાયલ શરૂ થઈ છે, કેમ કે હવે એ ડિફેન્સ આવશે કે હવે તો ટ્રાયલ શરૂ થઈ ગઈ, ચુકાદો થઈ ગઈ, હવે શું છે. પણ જે મને નુકસાન થયું છે પ્રોપર ઇન્વેસ્ટિગેશન 173 નું સ્ટેજ ક્યુ હાલ સર એ જ મુદ્દો હતો. 173 નો જે સ્ટેજ છે સર, મેં જ્યારે અરજી આપેલી હતી ત્યારે ચાર્જ સ્ટેમ્પ થયેલો હતો એક આરોપી વિરુદ્ધ ચાર્જશીટ થયેલો હતો. એક આરોપી વિરુદ્ધ કોઈ કોગ્નિઝન્સ લેવામાં આવ્યું નહીં હતું. તપાસ હજી શરૂ છે અને હજુ પણ શરૂ જ છે. કદાચ એવું કહેવામાં આવે કે આ આરોપી વિરુદ્ધ જુબાની પણ હવે થઈ ગઈ છે ફરિયાદીની, તો મેં જ્યારે અરજી આપી ત્યારે કોઈ પણ વ્યક્તિની જુબાની નહોતી થઈ. ત્યારે જે જજમેન્ટો આવ્યા એનો ભોગ બનનાર ફરિયાદી બન્યા છે. સુપ્રીમ કોર્ટના જે જજમેન્ટો પહેલા આવ્યા કે ભાઈ ફરિયાદીને ના આપી શકે, અને વળી પાછું એવું આવ્યું કે ભાઈ ચાર્જશીટ થઈ ગયા પછી, એટલે અમુક જે કોન્ટ્રોવર્શિયલ જજમેન્ટોને કારણે મારી મેટરમાં થોડું લંબાણું આઈઓનો એક્સક્લુઝિવ હક છે એવી વાતો આવે, બરાબર છે. પણ જ્યારે આઈઓ નથી કરતા, હું જોઉં છું, વિક્ટિમ હું છું, તો વિક્ટિમને કહેવાનો જે રાઈટ છે એ બાબતે થોડી કોન્ટ્રોવર્સી હતી. પણ હવે એ મુદ્દો પણ થઈ ગયો. ડિફેક્ટો કમ્પ્લેનન્ટને દરેક ફેઝે રાઈટ છે. એના પોતાના કેસનું જો પ્રોપર ઇન્વેસ્ટિગેશન ન થતું હોય તો એ કહી શકે જે તે સમયે એકાદ જજમેન્ટલ મનહરભાઈ વાળું આવેલું ને એના કારણે નીચેની કોર્ટમાં પણ મેં ગુજરાત હાઈકોર્ટનું જજમેન્ટ પણ રજૂ કર્યું કે એ જજમેન્ટ હોવા છતાં પણ નીચેની કોર્ટે, ગુજરાત હાઈકોર્ટે સીધી જે સીસીટીવી ફૂટેજ ને બધું મહત્વનો પુરાવો કબજે એ કેસમાં નહીં થયેલો છતાં પણ એ જજમેન્ટ હોવા છતાં પણ ગુજરાત હાઈકોર્ટે ઓર્ડર કર્યો છે. પણ નામદાર નીચલી કોર્ટે એ ધ્યાને નહીં લીધું અને ઓર્ડર કર્યો કે ના, આમાં કોઈ ઇન્વેસ્ટિગેશન કરવાની જરૂર. તો આ મહત્વના મુદ્દાઓ બાબતે નીચે મેં જે રજૂઆત કરી છે અને એ ઓર્ડર કરવામાં આવ્યો છે રિજેક્ટ કરતો. એ પણ મેં સાથે સહી શીખાવડે 5/8/2017 ના રોજ રદ કરવામાં આવે છે. હવે ઓર્ડર ઉપર આપ નામદાર કોર્ટનું ધ્યાન દોરવું પડશે. આ નવની સ્થળે જે હુકમ કરવામાં આવ્યો એ પણ મેં અરજીની સાથે જોડેલું. પેરા નંબર 4 થી મેં અગાઉની જે રજૂઆત કરી છે એ નામદાર કોર્ટે જજમેન્ટ તો સાથે લખી છે અને ત્યાર પછી પેરા આ કામે આરોપી પક્ષ વિદ્વાન વકીલ કે પટેલે કેસના રેકોર્ડ અનુસાર રજૂઆત કરી છે. પેરા નંબર 4 માં કીધું છે એમની જે કઈ રજૂઆત હતી કે આ કામે ફરિયાદી દ્વારા હાલની એફઆઈઆર કરવામાં આવતા તપાસના કામે આ કામના આરોપી દેવાંગ ચનાલાલ પટેલ સામે ભારતીય દંડ સંહિતાની 100 મુજબ ચાર્જશીટ
દરમિયાન ચાર્જશીટ તપાસ દરમિયાન ઉપલબ્ધ પુરાવા સાથે અનુસંધાને કરવામાં જ્યારે અન્ય આરોપી દેવાંગ ગજોયા તપાસ દરમિયાન મળી ન આવતા એનું નામ ફરારી જાહેર કરાયું. આરોપીને કોલમ નંબર 12 માં દર્શાવવામાં આવેલ છે. વધુમાં પટેલ રજૂઆત એવી કરે છે કે આ કામે પોલીસ દ્વારા ચાર્જશીટ થયા બાદ આરોપી દેવાંગ ચંદ્રલાલ પટેલ સામે કોર્ટ દ્વારા સદર ગુનાનું સંજ્ઞાન લીધા બાદ આરોપી સામે સદર ગુનાનું તોહમત પણ કરવામાં આવેલ છે. જ્યારે આરોપી નંબર 2 તપાસના કામે મળી આવેલ ન હોય તેઓ સામે ચાર્જશીટ થવાનું બાકી છે. વધુમાં પટેલ એવી રજૂઆત કરે છે આ કામે મૂળ ફરિયાદી દ્વારા જે એફઆઈઆર નોંધવામાં આવેલ છે પહેલા મૂળ ફરિયાદી દ્વારા અગાઉ પોલીસ સ્ટેશનમાં અરજીઓ પણ આપવામાં આવેલી છે. તે દરેક તબક્કે પોલીસ દ્વારા મૂળ ફરિયાદી નિવેદન પણ લેવામાં આવેલ છે. ત્યારબાદ જરૂરી જણાતા પોલીસ દ્વારા ફરિયાદીની એફઆઈઆર પણ નોંધવામાં આવેલ છે. જે તમામ અરજીઓ તથા એફઆઈઆરને ધ્યાને લેતા આરોપી દેવાંગ ચંદ્રલાલ પટેલ સામે કોઈ આક્ષેપ જણાતા નથી. તેમજ રેકોર્ડ ધ્યાને લેતા સદર આરોપી ગુનાના ખરેખર ભોગ બનનાર હોવાની હકીકત રેકોર્ડ પરથી જણાઈ આવે છે. વધુમાં જણાવે છે કે ચાર્જશીટ પેપર ધ્યાને લેતા હાલનો ગુનો સંપૂર્ણ સિવિલ પ્રકારનો છે. વધુમાં આગામી બીજા આરોપીને પકડવાના બાકી છે. તે સંજોગોમાં આરોપી પકડાઈ આવે મૂળ ફરિયાદી તેમની અરજીમાં જણાવેલ મુદ્દાઓની યોગ્ય તપાસ સત્તા છે જે આ નામદાર કોર્ટે કીધું કાયમી સત્તા છે. આ કામે પેરા નંબર 6 આ કામે કેસનું રેકોર્ડ ધ્યાને લેતા મૂળ ફરિયાદી અલ્પેશ સોમાભાઈ પટેલે 100 નંબર 100 કલમની ફરિયાદ નોંધાવેલ છે. દેવાંગભાઈ જયંતકુમાર ગદોયાને આરોપી તરીકે દર્શાવી દાખલ કરવામાં આવે છે. નો ડાઉટ સર એફઆઈઆર જે કઈ છે એ ગદોયા વિરુદ્ધ જ કરવામાં આવેલ કેમ કે એમને તેમની સાથે જે છે પણ પછી તપાસમાં પોલીસને ખ્યાલ આવ્યો કે પડદા પાછળ તો આ ભાઈ હતા. હું વહીવટ કરું છું એક વ્યક્તિ સાથે પડદા પાછળ આવે એમની ધરપકડ કરવામાં આવી પણ એને પડદા પાછળ હોવાના જે કઈ પુરાવા હતા મેં કીધું કાવતરું હતું એને રિલેટેડ કોઈ તપાસ કરવામાં આવી નહીં. પેરા નંબર 7 મતલબ આમ આ કેસનું રેકોર્ડ ધ્યાને લેતા નામદાર નીચલી કોર્ટે જે કઈ ફાઇન્ડિંગ એ હકીકત સ્પષ્ટ થાય છે કે આ કેસમાં પોલીસ દ્વારા તપાસના અંતે આ ગુનામાં સંડોવાયેલા આરોપી પૈકી આરોપી દેવાંગ કુમાર ચંદ્રલાલ પટેલ સામે ચાર્જશીટ કરવામાં આવતા કોર્ટ દ્વારા સદસ્યના અંગે કોગ્નિઝન્ટ લેવામાં આવે છે. સદર આરોપી સામે પ્રોસેસિંગ બાદ ચાર્જ ફ્રેમ થયેલ છે. હવે સર નીચેની કોર્ટમાં જે પોઝિશન હોય છે આરોપીને પહેલા સમન્સ કરવામાં આવે આરોપી હાજર થાય છે ચાર્જની જે કઈ પ્રોસિજર હોય છે થાય છે પછી ફરિયાદીને સમન્સ કરવામાં આવે ફરિયાદીને સમન્સ કરવામાં આવે છે ત્યારે ઓલરેડી ચાર્જ થઈ ગયો એટલે ફરિયાદીને ચાર્જ પહેલા કોઈ પણ પ્રકારની અરજી બાબતે ને સમન્સ કરવામાં આવે એટલે ફરિયાદી આવે. હવે ફરિયાદી જ્યારે આવે છે ત્યારે એને ખબર પડે છે કે ચાર્જશીટમાં તો આવું છે તો એમને ચાર્જ થયા પહેલા ફર્ધર ઇન્વેસ્ટિગેશન કે પ્રોપર ઇન્વેસ્ટિગેશન કે કરવાની તો કોઈ તક જ નથી મળતી. ઇવન મને આઈઓ દ્વારા હાલના કામનું ચાર્જશીટ કરવામાં આવ્યું છે એવી પણ કોઈ જાણ કરવામાં નથી. તો ફરિયાદીને ક્યાંથી ખબર પડે કે મેં જે ફરિયાદ નોંધાવેલી હતી એનું પ્રોપર ઇન્વેસ્ટિગેશન થયું છે કે કેમ? એટલે આ ચાર્જ પેમેન્ટ થયેલ હોવાની હકીકત તથા આ કેસ હાલમાં ફરિયાદીના પુરાવાના કે જે છે વધુમાં ઉપરોક્ત ચર્ચા કર્યા મુજબ આ કામના મૂળ ફરિયાદીએ પોલીસ સમક્ષ જે એફઆઈઆર તેમાં આરોપી દેવાંગ કુમાર ચંદ્રલાલ પટેલનું નામ ન હોવા છતાં તેમ ફરિયાદી જે એફઆઈઆર નોંધાવેલ છે તે માત્ર ભારતીય દંડ સંહિતાની કલમ 420 મુજબના ગુના અંગેની નોંધાયેલ હોવા છતાં તપાસ દરમિયાન પોલીસને એફઆઈઆર માં દર્શાવેલ આરોપી સિવાય હાલના આરોપી દેવાંગ કુમાર ચંદ્રલાલ પટેલ પણ સદર ગુનામાં સંડોવાયેલ હોવાનું જણાયા હતા અને સદર ગુનાના કામે ઇપીકોડ કલમ 406 420 ઉપરાંત ઇપીકોડ કલમ 409 507 100 મુજબ 114 મુજબનો ગુનો પણ બનતો હોવાની હકીકત જણાયા હતા. પોલીસ દ્વારા તે મુજબ ચાર્જશીટ આ કામે કરેલ છે. તે સંજોગોમાં પણ પોલીસ દ્વારા મૂળ ફરિયાદીની એફઆઈઆર માં દર્શાવ્યા મુજબની હકીકતો કે આક્ષેપો અંગે યોગ્ય તપાસ થયેલ ન હોવાનું હાલના તબક્કે માની શકાય તેમ નથી. કલમ લગાવી છે આરોપીની ધરપકડ થઈ ગઈ પણ એના માત્રથી શું મારો કેસ સાબિત થઈ જશે? ઇન્વેસ્ટિગેશન એને રિલેટેડ જે થવું જોઈએ એ નહીં થાય. વધુમાં આ કામે ઉપરોક્ત ચર્ચા કર્યા મુજબ મૂળ ફરિયાદીએ તેની એફઆઈઆર માં દર્શાવેલ આરોપી દેવાંગ જયંતકુમાર ગદોયાએ ગુનો સદર ગુનો કરેલ નથી તેવો કોઈ રિપોર્ટ પોલીસ દ્વારા આ ગુનાના કામે રજૂ થયેલ નથી અને માત્ર તે આરોપી તપાસ દરમિયાન મળી આવેલ ન હોય તે સંજોગોમાં પોલીસ દ્વારા હાલના ચાર્જશીટમાં તે આરોપી અંગે જણાવવામાં આવેલ છે કે આ કામના આરોપી દેવાંગ જયંતકુમાર ગદોયા ગુનો કર્યા પછી પોતાની કંપનીઓ બંધ કરી નાસી ગયેલ છે જ્યાં મળી આવવાની શક્યતાઓ હતી તે જગ્યાએ એમાં તપાસ કરતા મળી આવેલ નથી અને પકડાયેલ નથી. આરોપી મારફતે તેમજ તેની પત્ની સંગીતાબેન મારફતે જાણવા મળે છે આરોપી દેવાંગભાઈ જયંતકુમાર ગદોયા હાલ યુગાન્ડા દક્ષિણ આફ્રિકા ખાતે ગયેલ છે જેથી સદર આરોપીનું સીઆરપીસી કલમ 70 મુજબનું વલણ મેળવવામાં આવ્યું.
અને તેથી સદર આરોપી વિરુદ્ધ હાલ પૂરતી ચાર્જશીટ ભરવામાં આવેલ નથી. આમ પોલીસ દ્વારા આરોપી દિવાંગ જયંતકુમાર ગદવાઈને હાલના ચાર્જશીટમાં કોલમ નંબર 12 માં ફરારી આરોપી તરીકે દર્શાવી દેવામાં આવેલ છે અને તે અંગે આરોપી અંગે હજુ તપાસ ચાલુ હોવાની હકીકત રેકોર્ડ થતી સ્પષ્ટ. તે સંજોગોમાં હાલના ગુનાના કામે તે આરોપી અંગે પોલીસે યોગ્ય તપાસ કરેલ ન હોવાની મૂળ ફરિયાદ પક્ષની તકરાર જાહેર રાખી શકાય. જે આરોપી સામે ચાર્જશીટ થયેલું છે એ જોતા મને જે ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ નથી એ મેં મુદ્દા લખ્યા છે, પણ એક આરોપીનો હજી તપાસ કરવાની બાકી છે. તો આ આરોપીની ટ્રાયલ પૂરી થઈ જશે. એક આરોપી પકડાયો નથી એની તપાસ કરવાની હજી બાકી છે. આ આરોપીની ટ્રાયલ પૂરી થઈ જશે, પણ નામદાર કોર્ટ છતાં પણ એવું કહે છે કે એની હજી તપાસ બાકી છે એટલે હજી તપાસ કરી નથી એવું કહી ના શકાય. વધુમાં સદર આરોપી આ ગુનાના કામે પકડવાનો બાકી હોય તે પકડાઈ આવે મૂળ ફરિયાદી દ્વારા હાલની અરજીમાં જે ઉપરોક્ત મુદ્દાઓ બાબતે એની તપાસની માંગણી કરવામાં આવેલી છે તે અંગેના કેસના સંજોગોને ધ્યાને લઈને પોલીસ તપાસ કરશે. ત્યાં તો આ નિર્દોષ છૂટી ગયા છે. જ્યારે પહેલા આરોપી પકડાશે ત્યારે આ મહત્વના મુદ્દાઓ મેં જે કીધા એની તપાસ નથી થઈ તો ચાર્જશીટમાં એ નિર્દોષ છૂટી જશે અને પછી પહેલા આરોપી પકડાશે ને તપાસ થશે ત્યાં તો ટ્રાયલ પૂરી થઈ ગઈ. તો આ જે કઈ ફાઇન્ડિંગ છે એ હકીકતને ધ્યાને લેતા અને મારી જે કઈ અરજી છે એ હકીકતને ધ્યાને લેતા સાહેબ નામદાર નીચલી કોર્ટે જે ઓર્ડર કર્યો છે એ પ્રાઇમા ફેસી દેખાઈ આવે છે કે જે ગંભીરતા તપાસ થવી જોઈએ, ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ, નહીં થયેલ હોવા છતાં ફરિયાદીની જે પ્રોપર અને વધુ ઇન્વેસ્ટિગેશનની અરજી છે એ નામંજૂર કરેલ છે. તો અરજીની હકીકતો ધ્યાને લઈ નીચેની કોર્ટે જે ઓર્ડર કર્યો છે રદ કરી છે. પ્રોપર ઇન્વેસ્ટિગેશન થાય અને પ્રોપર ઇન્વેસ્ટિગેશન ફેર ટ્રાયલ ન થઈ શકે એ હકીકતને ધ્યાને લેતા મંજૂર ફરિયાદી તરફે જે નીચેની કોર્ટમાં અરજી કરવામાં આવી છે તે મંજૂર કરવા વિનંતી. જે કઈ હકીકત મેં કીધી છે એના ટૂંકા મુદ્દા બે પાનામાં જ લખીને તો પહેલા કેસ મને ખબર નહીં જુનિયર મારે આજ જવાનું હતું અમદાવાદ પણ જુનિયરે તૈયાર કરી નાખ્યું છે. અત્યારે ધ્યાનમાં છે તો જરૂર નથી આપશે. ના ના આપી દો. આપું સાઇટેશન હોય તો એ આપી દો. આપી દો. સાઇટેશન પર જ હું આવું છું. હા આપી દો. જે સાઇટેશન ઉપર હું આગળ રાખું છું સર. સૌથી પહેલું જે રજૂ કર્યું છે નામદાર સુપ્રીમ કોર્ટનું આખી વાત છે પર્સનલી રિલેટેડ ટુ અવેલેબલ અલ્ટરનેટિવ રેમેડી ને જે કઈ છે કે ભાઈ ત્યારે એવી વાત હતી કે તમે વિટનેસો જેને બોલાવો એને બોલાવજો પણ મેં કીધું એમ હું વિટનેસોને બોલાવીને પુરાવો રજૂ કરી શકું ફરિયાદી તો પછી આ બધી સિસ્ટમની કઈ જરૂર જ નહીં હતી. જો ફરિયાદી જ બધું કરી શકવાના હોય તો પણ ટૂંકમાં સાકીની વાતોના જે જજમેન્ટનું હાથ છે કે ઇવન એફઆઈઆર થઈ ગઈ હોય અને વ્યક્તિને એમ લાગતું હોય કે એમને એફઆઈઆર બાબતે પ્રોપર ઇન્વેસ્ટિગેશન નથી થતું તો કોર્ટને મોનિટરિંગના પણ પાવર છે એ હકીકતને રિલેટેડ સંબંધિત જે કઈ છે હાઇલાઇટ કરેલા નામદાર કોર્ટનો બધો ટાઈમ નહીં બગાડતા. અને એમાં પેરા નંબર 16 માં ખાસ કરીને the power of the magistrate to order further investigation under section 156(3) is an independent power and does not affect the power of the investigation officer to further investigation in case even after submission of his report white section 1738 and the magistrate can order reopening of the investigation even after police submit the final report. તો મેં કીધું એમ જ્યારે મને સમન્સ મળવામાં આવ્યું છે ત્યારે ઓલરેડી કેસ ચાર્જ થઈ અને પછી મને બોલાવવામાં આવ્યો છે તો હાલના કેસમાં માત્ર ને માત્ર ચાર્જ ફેલ થઈ ગયો છે એ ગ્રાઉન્ડ ઉપર થઈને જો મારી અરજી નામંજૂર કરવામાં આવે તો પછી પ્રોપર ઇન્વેસ્ટિગેશનનો તો કોઈ સ્કોપ રહેવાનો જ નથી આ પરિસ્થિતિ. ફરિયાદીને લોકસ બાબતે 2 નંબરથી હસનભાઈ વલીભાઈ કુરેશીનું નામદાર સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ છે કે અને બાકીના જે જજમેન્ટો છે ફેર ઇન્વેસ્ટિગેશન હશે તો ફેર ટ્રાયલ થાય.
વિધાઉટ ફેર ઇન્વેસ્ટિગેશન ફેર ટ્રાયલ નહીં થઈ શકે અને છેલ્લે પછી ડિફેક્ટ કમ્પ્લેનન્ટ ને પણ રાઇટ છે એ જે કઈ મુદ્દાઓ છે એને માટે રિલેટેડ હવે જો કે ક્લિયર થઈ ગયું છે પણ જે તે વખતે મારી અરજીઓ નામંજૂર થયેલી અરજી નામંજૂર થયેલી ત્યારે માહોલ જે હતો ડિફેક્ટ કમ્પ્લેનન્ટ કે ચાર્જ ક્લિયર થઈ ગયો એ પણ હું એવું કહું છું કે ડિલેના ગ્રાઉન્ડ ઉપર થઈને જો કોઈને અન્યાય થઈ જતો હોય તો એ વ્યાજબી ગ્રાઉન્ડ નથી ડિલે ટ્રાયલ ડિલે થશે ને એવી રજૂઆત કદાચ કરવામાં આવે તો ન્યાયિક તપાસ થાય તટસ્થ તપાસ થાય અને એનો ન્યાયિક નિર્ણય થાય જે ક્રિમિનલ ટ્રાયલમાં ખૂબ જરૂરી છે તો એને ધ્યાને લઈ મારી અરજી છે. Yes. Then, may please go. Here in this present revision, Your Honor, whatever my learned friend has submitted before the honorable court is all the things covered at the lower court also in the application itself. I can say very shortly, Your Honor, here is the criminal inquiry. Undisputed matter. So for the regional court has limited jurisdiction. Second, Your Honor, so far 397 are concerned. Looking to the order of the lower court. If there is a need to aspect three items, three numbers. So far the order of the lower court regarding the correctness. Secondly, regarding the legality. And third is propriety. Each out of these three contents, if the appellate court can see anything wrong, what can we do? I do agree with the provision of the law. My learned friend has already submitted the brief story, but I can submit with due respect only few lines. Yes. Badoya, Nick Patel. Name of the name of the accused are saying Devang Badoya and Devang Patel. Myself is Devang Patel. I am residing at Surat near Raval. Devang Badoya is residing in Surat. And he is handling the business of share broker, share market, and some other finance or something like investment. He is inviting the funds from the publics. He is running the business. All are getting the benefits, interest and profit. These are the scheme of Mr. Badoya. Yeah. Here in this transaction of this complaint itself, it showed in the FIR. Since 2009 to 13, 2009 to 2013, business was going on. All the investor was used to get the benefit, interest 2%, 3% from the Badoya. It is mentioned there. Then after all of sudden, somehow Badoya was underground. This is the brief story of FIR, of the heart. So since they start to approach the police, first application was given on October, 2nd October 2014. Application. It was investigated by the
IO. Statements were recorded of the complainants. Second application was given further on July 15th July 2014. Other police station. He has also investigated. He has also taken the statement and all the records and proof. They are not in position to file a FIR. Then after ultimate third assault was taken place. And lastly, 26/7/14 एक लिखित फरियादના આધારે FIR નોંધાઈ. પોલીસ પેપર મંગાવી. And these three attempts were made by the complainant to lodge his complaint. All the records were recovered and restored from the complaint. A third attempt had ત્યાં સુધી Mr. Akil Patel, no, where he was, નામ list માત્ર નથી ગયું. Not a single page. FIR થયા પછી in the course of investigation, police was going on. Police મારા ત્યાં આવી કે you know him. I said, yes, I know him. Well, how you know? I said, same, I am also victim. I am also victim. આરોપી નંબર 1 2 ના વિક્ટિમ છે. Yes. મેં પોલીસને પણ કહ્યું છે કે તમે શું કરી તો કે મને એક લોલીપોપ આપી હતી કે બરોડાનો ફ્લેટ હતો તો મને કે તમને પાવર આપું છું એ ફ્લેટ તમે વેચી પૈસા લઈ લે. એ પાવર ના આધારે હું બરોડા તપાસ કરવા ગયો which my brother had told me regarding the same યાદલો. મને સાહેબ પાવર આપી હું તપાસ કરવા ગયો બરોડાના ફ્લેટની તો ફ્લેટ વેચી ગયો. આ પાવર મારા ત્યાંથી પોલીસે મારી મને જે આપી હતી એની મારી કોપી મારી પાસે જે પડી હતી પોલીસ લઈ મને જીપમાં રાત્રે ત્યાંથી ઉઠાઈ. અહીં આ બધી સ્ટોરી ચેન્જ કરી કોઈ એટલી જગ્યાએ નથી કરી. ચાર્જશીટના પેપર નંબર કોણ બતાવો તો આટલે આટલું ચાર્જશીટ છે. ઇન્વેસ્ટિગેશન taken place and મને અરેસ્ટ કરી ટાઈમ પીરિયડ દરમિયાન ક્યારે કોઈ જગ્યાએ મારા નામનો કોઈ પણ નોટ અ સિંગલ વિટનેસ જ અક્ષર વર્ડ કે હું એમ મિસ્ટર ગદોયાની કંપનીમાં 10 થી 12 માણસોનો સ્ટાફ છે કામ કરતો. આઉટ ઓફ ધેર નંબર્સ ઓફ આર વિટનેસ. Their statement also recorded in first instance by the IO after lodging FIR. Not a single word come in the picture regarding myself. મને લઈને આયા પછી પોલીસની સ્ટોરી બધી પોલીસે મને અરેસ્ટ કરી લીધો એટલે એક બધા જ વિટનેસોનું ફર્ધર નિવેદન લઈ લીધું 5 લાઈન. એમાં એક શબ્દ ઉમેરી દીધો કે આ ગદોયા જ્યારે અહીંથી સુરત છોડી નીકળ્યો આણંદ આવ્યો હતો ત્યારે આણંદથી એને આ ઇન્વેસ્ટરો જોડે ફરિયાદી જોડે XYZ બ્લા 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 વાત કરી ફોન પર ત્યારે આ રીતે આરોપીના ફોન ઉપર બધી વાત કરી એનો ફોન તો ત્યાંથી એક્સપ્લેન કરીને એક વાક્ય વધારે બી લખતા છે કે આ ભાઈ એવું કહ્યું કે તમે તારે પૈસા હું ખબર ગઈ નથી. I never ever talked to him. હું પોતે victim હતો. ત્યાંથી વાત કરી. And if this is the story came in further statement, further investigation of the IO, so what was the prime duty of the IO? To verification of my telephone, my mobile number. Immediately they can reach to the right place. कोई नंबर नहीं आपको तो क्या नंबर वो भी हमारे पर फोन पर बात करे. Nobody say, not a single witness. I think should be lower for 5 witnesses होता है already तपास है. Independence of this case. नीचे कोर्ट एक जीत पर होती है either stay लावे फरियादी तो हमें बंद करिए. अरे तो I do ये एक्टिव है नहीं कर रहा है. देखिए तरह का ट्रायल चालू है 5 witness की बोले थे. Really himself was examined very fast.
He submitted all the documents we are raised here in the revision. All the documents are produced with the list. In the lower part as evidence. And I fairly submit to exhibit all the documents. I admit. જે 1 to 9 નંબરનો જે મારા લર્નેડ ફ્રેન્ડ કહે છે કેટલા ડોક્યુમેન્ટ આપણે રજૂ કર્યા તમામને એગ્રીમેન્ટ ચેક કરવા પડી ગયા વિધાઉટ માય ઓબ્જેક્ટ પહેલેથી જુબાની થઈ ગઈ 6 આજે બે બોલાય લોઅર કોર્ટ from very first day he doing the prosecution act of people my friend correct witness તો આવે છે અને દરેક વિટનેસ ના પાસે લિસ્ટ ઓફ ડોક્યુમેન્ટ પણ રજૂ થાય આ ઇન્વેસ્ટિગેશનમાં જેટલી કોપી છે બધી કોપી કરતા I never said no and I cannot say even now the thing is that artificial clarification under whatever the lower court order with due respect I say cover the legality, cover the correctness. Is there any point raised by my letter, right? The lower court order is not correct against the provision of the law. If the order is against the provision of the law, this court has power to change. I do agree. નીચેની કોર્ટે કેટલી એમને જેટલા સ્ટુડન્ટ્સ આપ્યા છે એ સ્ટેટમેન્ટ્સમાંથી ક્વેશ્ચન કરીને what is the latest position which is raised by the Supreme Court? It's about number for જોશો તો પેજ નંબર ઓર્ડરના પેજ નંબર 789 અંગ્રેજીમાં અને સાહેબ 10 નંબર કોર્ટે ટોટલી ડિટેલ્સમાં ઓર્ડર કર્યો છે that provisionally law itself then we can say the law itself is all clear or law is always clear. 178 માં the power has already vested with the IO. At any stage in the inquiry, trial or any offense, he can collect the further evidence and produce it before the court. All the power are there. No need to use the shoulder of the court or process of this court. અને નામદાર કોર્ટે નીચે એક ગાઈડ પર લીગાલિટી ઉપર નામદાર સુપ્રીમ કોર્ટના જજમેન્ટનું ઓબ્ઝર્વેશન કરી CRPC 177 થી ચર્ચા કરી અને ફૂલ ટેસ્ટ ઓર્ડર કરેલો જેમાં કોઈ એક વર્ડ એવો નથી કહી શકે એવો થાય કે લીગલ ઓર્ડર નથી કે કરેક્ટ ઓર્ડર અને બેલેન્સ ઇઝ ધેર so for the provision of the law. Now lastly I submit with due respect your honor જે મેઇન આરોપી છે જેની સામે આનો કેસ છે એ આરોપી અટપણની એની વાઇફ ને આપને ચેકો આપેલ એની વાઇફ ઉપર 138 ની ફરિયાદ મારા લંડન કોર્ટે કરેલી which are pending before the lower court. આજે પણ તે ચાલે છે am I right? So is there any concern with me? I was in judicial custody. I never signed, I never asked, I never called. Further, sir, is it a position of the law or is there any rules or is there any law provision? कि एक मार्स absconding છે uncertain absconding છે abroad છે for them as for the police report ये જ્યાં સુધી ના આવે ત્યાં સુધી નામદાર કોર્ટ નીચેનો ટ્રાયલ બંધ કરી મારી સાથે and I should suffer. Is it possible as per honorable Supreme Court and High Court 5 years 10 years 15 years old accept and accept just to make trial over niche court passes no option is there no option sir except trial chalawa
નીચેની કોર્ટે સાહેબ આ ઓર્ડરમાં ઓબ્ઝર્વ કર્યું છે whatever you are having the evidence in your hand, the opportunity is there to produce before the court at any stage. And the stage are open till the evidence is going on. Now as far as said, અત્યાર સુધી 5 witness તપાસ્યા, પાંચે લિસ્ટ ઓફ ડોક્યુમેન્ટ દરેક witness તો આવે છે. રજૂ થાય, which are not a single document against me. So this is the reason, Your Honor. So I must say for this honorable court that this is unfortunate, unlucky reason pending since long back. 1870. 3-2. Yes, sir. જેટલા બી જજમેન્ટની વાત કરી છે all the judgments are recorded in the case in the lower court. અને actually given by the court. જામીન નથી સિગ્નેચર કેટલા નંબર છે? 512 7 નંબર આગે બે પીલા આજે બંને 336 માં શું કર્યું છે? આ પોલીસ પર પથ્થર માર્યો. કારીગરો ભેગા થયેલા હતા. એ લોકોની બધી માંગ હતી અને ત્યાં બહુ કારીગરો ભેગા થઈ ગયા એટલે પોલીસ બંદોબસ્ત માટે ત્યાં ગયા તો પથ્થર મારો કર્યો અને એમાં ગાડીઓના કાચ તૂટી ગયા અને નુકસાન થયું. અને PSI ને વાગેલી. PSI ને કેવું વાગ્યું છે? કઈ પથ્થર વાગ્યો? પગમાં વાગ્યો ને? યસ, નેક્સ્ટ. એટલે અત્યારે હોસ્પિટલમાં નથી ને? ના ના નામ જોગ છે. એ તો બરાબર, સાહેબોના નામ જો છે. આગોતરા છે, રેગ્યુલર છે. રેગ્યુલર વિશે શું કેવું છે ભાઈ? ચાલો. ઇન્સિડન્ટ બનવાનું છે કારણ એવું હતું કે તાના છે આ જે એરિયો છે અને જે ફેક્ટરીની અંદર કામ કરતા મજૂરો જે છે એ સાહેબ એવી કઈ માંગ હતી કે અઠવાડિયામાં દિવસ રજા આપવામાં આવે છે. 24 કલાકની એમને ડ્યુટી કરી હોય તો ત્યાર પછી ફરીથી સાહેબ એમને ફરીથી જે ડ્યુટી પર નહીં પણ એમને રજા આપવામાં આવે એ બાબતની સાહેબ એમની જે કંપનીના સાહેબ માલિકો છે એની સાથે વાતચીત ચાલતી હતી. એ દરમિયાન સાહેબ પોલીસનો બંદોબસ્ત પણ હતો અને સાહેબ જે આરોપી છે એની સાથે પણ વાતચીત કરી. પોલીસ સાથે એમને કોઈ ગ્રીવન્સ નહીં હતો સાહેબ, પણ આમાં બન્યું એવું કે જે કંપનીના એક માલિક છે એમણે આમના તરફથી જે રજૂઆત કરનાર એક વ્યક્તિ હતો સાહેબ એને એટલી હદે માર્યો કે સાહેબ એને હોસ્પિટલમાં મોકલવો પડ્યો અને એના અનુસંધાને સાહેબ 307 ની ફરિયાદ પણ થઈ છે સાહેબ. અને એને જ્યારે હોસ્પિટલમાં સાહેબ મોકલવામાં આવ્યો ને ત્યારે સાહેબ એવી કંઈક અફવા ફેલાઈ કે ભાઈ આ જે કર્મચારી રજૂઆત કરતો હતો એ સાહેબ કઈ ગુજરી ગયો એવું સાહેબ એક અફવા છે. એમાં સાહેબ આ લોકોનું થોડું આખું ભેગું થઈ ગયેલું હતું સાહેબ એના અને એને અનુસંધાને સાહેબ એ 307 નો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો. એટલે સાહેબ જે કઈ ઘટના બની છે સાહેબ એ એક સ્પર મોમેન્ટ સાહેબ આ જે એ લોકોને એવી કઈ ખોટી એ બની એના લીધે સાહેબ આખું હજારેક માણસનું થોડું સાહેબ ભેગું થઈ ગયેલું હતું સાહેબ. અને ત્યાર પછી તો સાહેબ આ જે કઈ પણ ત્યાં ભેગા થયેલા હતા એ વિખેરાઈ ગયેલા અને પોલીસે સાહેબ એ પોતાની રીતે આખું કંટ્રોલ કરી દીધું છે. પણ સાહેબ આવો એક માહોલ ઉભો થયેલો સાહેબ એના લીધે આ એક બન્યું છે. અને પછી સાહેબ એવું છે કે હવે પોલીસ દ્વારા સાહેબ આજે હાલના જે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે સાહેબ હવે એ કંઈક ત્યાં જોવા માટે ગયેલા હોય કે સાહેબ પાછળથી એમની સાહેબ ધરપકડ કરવામાં આવેલી છે. પણ સાહેબ આ જે બંને આરોપીઓ છે સાહેબ મજૂર માણસ છે, એ લોકોનો કોઈ ગુનાહિત પૂર્વ ઇતિહાસ નથી સાહેબ. આ એક આવી જે ઘટના બનેલી એના અનુસંધાને સાહેબ ત્યાં હતા સાહેબ. અને આ જે ગુનો છે સાહેબ એમાં સજાની જોગવાઈ જોવામાં આવે છે તો મહત્તમ સજાની જોગવાઈ છે 5 વર્ષની છે. ડેમેજ ટુ પ્રોપર્ટી એક્ટ છે સાહેબ એમાં 5 વર્ષની સજાની જોગવાઈ છે. એ સિવાય સાહેબ 3 વર્ષને લગતી સજાની જોગવાઈ છે સાહેબ આરોપીનો સાહેબ ના એટલે સાહેબ સજાની જોગવાઈ જાણે રહેતા સાહેબ આરોપી
Yes, 50 સાહેબ. સાહેબ આ તપાસ ચાલુ છે. આ જે બંને જણા જે અરજદારો છે બંને નોન ગુજરાતી ગુજરાત બહારના વતની છે. એ એમનું કોઈ રહેઠાણનું કાયમી નાથી બની જાય તેવી કોઈ સંભાવના છે. એ સંજોગોની અંદર અને પોલીસ તો પોતાનું ફરજ બજાવવા ગઈ છે ત્યારે આ લોકો પોલીસ અને એમની વચ્ચે કોઈ ક્લેશ જ નહોતું. તેમ છતાં બી જે આ લોકો હુમલો કર્યો એ ગંભીર પ્રકારની બાબત છે અને કાયદો હાથમાં લઈ તેવી પરિસ્થિતિ હતી જે અને ત્યાં સ્થળ પરથી જ આ બધા પકડાયા. ઓર્ડર ઉપર કાલ. જી હવે દિનેશ દિલીપભાઈ સિકસર, આવ્યો આર્ગ્યુમેન્ટ પેલા સિવિલ બોર્ડ સ્ટેટ કરી વાંધો 5 મિનિટ પછી. સિવિલ બોર્ડ માં શું છે? ઓનલી કોઈ સાક્ષીઓ છે એમએસસીપી માં? આરવી નાવડિયા, આરબી સોની, બીએસ દુબે, સાક્ષી લાવ્યા છે? હા હા. લાયસન્સ બુક બાબતે બીજી મિત્તલ લઈ લો. વકીલ શ્રી પીજી મિત્તલ, ઉલટ તપાસ કરવાની છે ને. વકીલ શ્રી બીપી મોદી, વકીલ શ્રી એચ કે બારડ, વકીલ શ્રી તમારું બીજું છે 8 નંબર ઉપર. એ વીમો છે સરકાર ખાતું કરી દીધો છે એમાં વાત ચાલે છે તમને એમાં વીમો નથી એ કઈ કરશે 9-3 લોક અદાલતમાં રાખી દઉં છું તે પેલા પૂરું કરી નાખ. 152% વકીલ શ્રી આરસી મહેન્દ્રકર, વકીલ શ્રી જેપી ચેલારમન, માં મુદત અરજી આપી છે સર. સેલ નંબર 11. પાંચ 3. વકીલ શ્રી આરઆઈ બ્રહ્મભટ્ટ, વકીલ શ્રી બીએન ડુંગરાણી, વકીલ શ્રી જે ગાંધી, ઓપોનન્ટ એવિડન્સ વકીલ શ્રી ડીજી શાહ, વકીલ શ્રી એસપી પટેલ, વકીલ શ્રી એબી ચપટવાલા, 30-21 માં 30-21 closing items. I just need to do 3 days for obtaining proper address and for summoning the person. Because at the time of accident, this person was in drunken state and cognate matter is already settled by owner. 6-2 ટીબી પટેલ 6-2 મુદત એવિડન્સ. મુદત માંગો છો? પુરાવા 430-21 430 માં
कीर्ति एस के देसाई ઇસ્યુ કાઢ નાખો હે NFL તો બરાબર છે પણ આ વીમો નથી ને નો ઇન્સ્યોરન્સ થઈ ગયો તો પછી કન્સિલિયેશન માં જો તો બજ્યું છે ને હે આરપીડી કરે તો ગોગલ બચે વકીલ સાહેબ કોણ છે NFL ઓર્ડર માટે રાખું છું NFL ઓર્ડર થઈ જાય એટલે ઇસ્યુ નીકળી જશે અને પુરાવો પર આવી જશે 2-3 NFL ઓર્ડર તમારું બીજું છે 20 21 22 23 438 માં સમન્સ ઉપર છે कीर्ति आरबी सोनी આ ગ્રુપમાં શું છે SK દેસાઈ ઓગણીસ 2 535 એની સાથેની જ છે हाँ जी सर 23 20 થી 23 आरबी सोनी सर બપોરના આવવાનું છે જુલિયન SK દેસાઈ DG શાહ 23-22 માં શું છે આરબી સોનીવાડી મેટ્રોમાં નો ફોલ્ટ ના હિયરિંગ માટે છે અચ્છા બે માં 75 22 हाँ 23 75 પણ 9-3 वकील सीआरआई ब्रह्मपर वकील सी डी शाह HM દેસાઈ ઇન્સ્યોરન્સ एचएम देसाई ઇન્સ્યોરન્સ કંપની તરફે કોણ છે બીપી મોદી किसी बीपी मोदी किसी एमजी कोलसा वाला किसी जेजी सुंदरवा किसी एसएल बाग किसी एमवी त्रिवेदी किसी पीजे जोशी લાવો તો अच्छा પીજે જોશી वकील सी पीजे जोशी ઓપોનન્ટ તરફે છો ને તમે પીજે જોશી ને હા એમની ત્રિવેદી એપ્લિકેશન છે નહીં ચલાવો इसने चीजों को करो बाकी रख दो और क्या है
બાળકો શું ભણે છે અત્યારે? તો 19 છે ને? મેડમ કેવી છે? વિજય જોશી આવે છે. બાકી બાકી રાખે છે બેન. યસ 431 અને 431 વકીલ સી બીએસ 2 Sir, this matter was already argued out, but on the issue of driving license, whether if on the date of the accident, the license is not there, and it was we had forgotten to renew, on that point, I too furnish the citation. So whether the insurance company is liable, if a person forgets to renew the license or not, that was the issue which is there. The second point which we had made was pertaining to not disqualification. And the third issue which was raised was pertaining to, say, under Article 136 and 142 of the Constitution, whether the tribunal has powers or not. So he was stating about the pay and recovery orders also. So these are the three issues on which I had to argue out the case. Because this during the previous action. યસ લાવો સાઇટેશન. First and foremost, I rely upon the Supreme Court, Baru Krishna Chauhan versus Reliance General Insurance Company, in which on para number 10, it is very clearly mentioned. સાઇટેશન Balu Krishna Chauhan versus Reliance, civil appeal number, SLP number 33638 of 2017, decided on 3rd November 2022. It is clear that in all cases, pay and recovery order would not arise when the insurance company is not liable, but would in facts and circumstances be considered to be end of the case. So this judgment is believed by the Supreme Court, and it is absolutely very clear. Under 136 and 142 of the Constitution, only the Supreme Court has a power of pay and recovery, not any tribunal or the High Court. And it is very clearly mentioned also, that even in all the cases, such order will not be passed. But to meet end of justice in that very particular case, if the Supreme Court may deem fit, it may pass orders under 136 and 142 of the Constitution. And in this state judgment, it is very clearly mentioned. If insurance company is not liable to pay and there is a breach of policy terms and conditions, the insurance company is straightaway not liable. Our issue is pertaining to the driving license. So driving license is nothing but a fundamental breach of policy terms and conditions. If we just go to section 5, it is the duty of the owner to see to whom names the vehicle in entrust as a license. There is an infringement of section 3 and 4 if the person drives the vehicle without a license. If a person drives without a license, it is the owner who is to be imprisonment. Together with it, he has to pay a fine of ₹3,000. So for a crime which is being done by the driver and the owner, one cannot expect the insurance company who is holding public money to pay that amount. So a question arises whether the insurance company is liable in case of a breach or not, whether the insurance company has proved his case or not. The opponent insurance company has already proved the case. It has come on the record. As far as the question of production of evidence is concerned, the RTO record very clearly says that on the date of accident, there was no driving license. Now, another question which was being arised, if a person has forgotten to renew the license and thereafter he once again renews the license, during that gap period, if the accident takes place, whether it will be deemed that he is having license or not. For that, I rely upon Justice Shah's judgment, National Insurance Company versus Bharat Bhai Tongara, decided on 18/1/2022, first appeal number
2180 of 2012. In this case, date of accident was 7/12/9 and it was license was already expired prior to it on 1/12/2008. In the same judgment on para number 7.1, it is mentioned as regards disqualification of license, as well as if during the particular date, if a person does not have any license. In this case, the license has already been expired. After the expiry of the license, the accident has taken place. So in that para number 7.1, it is very clearly mentioned. But regarding that issue only, particularly on that one issue only, I am producing the judgment. Yes. The tribunal, by answering the issue regarding liability, has held that the insurer of the motorcycle had failed to prove that the driver of the motorcycle was not holding valid and effective driving license at the time of accident. It was further held that in the light of the driving license produced and so, the driver of the motorcycle was not disqualified for obtaining such license. The defense which is available to the insurer to stop the liability to be fastened on it by virtue of the insurance policy taken on the motorcycle is traceable to section 149(2) of the MV Act, which mandates that the driver of the offending vehicle is required to have effective and valid license as on the date of accident. So even if a person has a license and thereafter he forgets to renew, an accident takes place, this judgment is absolutely very clear that on the day of the accident he should have the license. So if he is of the opinion, okay, I have taken the license but just forgot to renew, then this does not survive, because this judgment is absolutely very clear that on the day of the accident you should have effective license. So this is absolutely squarely covered. Now the main judgment regarding license is Surat 2004 ACJ page 1. It is Justice Dharmadagari sir, Kaisa and SP Sinha as delivered the judgment. And in that case, it is absolutely very clear. When on the date of accident, license is not there, straight away company is not liable. In which, in paragraph from number 82, it is very clearly mentioned. We have analyzed the relevant provisions of the State Act, in terms whereof a motor vehicle must be driven by a person having a driving license. The owner of the motor vehicle, in terms of section 5 of the Act, has a responsibility to see that no vehicle is driven except by a person who does not satisfy the provisions of section 3 or 4 of the Act. In a case, therefore, where a driver of the vehicle admittedly did not hold any license and the same was allowed to be driven by the owner by such person, the insurer is entitled to succeed in the defense and avoid liability. So in this judgment, it is absolutely very clear. Chaya judgment. On the date of the accident, you should have license. Coupled with this judgment, in which it is mentioned on page number 5, forensic judgment. On the date of the license, if you don't have any license, straight away the insurance company has the right to repudiate the claim in own damage, as well as they have a right to avoid its liability, and company is not liable. Now I come to another point. Page number 8. In which if a person has license, thereafter accident takes place, then what is the period under which this license can be said to be a valid? It is only a grace period which is given for 30 days from the date of expiry. And in this 30 days, if it even does not take the license, and thereafter within 30 days if he takes the license, then in that case he has a valid license, which is as per the RTO rules and Act. Para number 8.2. In a case on hand, also it clearly transpires that a driver of the offending vehicle had no license on the date of accident as per the provisions of the MP Act. Leverage of 30 days was given on license having expired. So if the license is expired, within 4 days accident takes place. Thereafter, within the 30 days limit, if he renews the license, this license has to be is considered as a valid. So now, if we just compare this both the things, so when can a license be valid if not renewed? It is only within the period of these 30 days, a grace period given by the RTO. Within this grace period, if he renews his license, then insurance company will have the liability to pay the amount and the license will be regarded as a valid one. And in this case also it is mentioned, and not disqualified. Straight away it is mentioned here. The conclusion arrived by the tribunal that the license was not cancelled also is against the provisions of motor vehicle. And in this same judgment, last 4 lines, it is absolutely very clear. Okay, when a person does not have any driving license, there is absolutely no question of paying and recovery. So in one judgment only, there are 5 to 6 points which are the law points
which is decided by Justice Fayasai. Now, I rely upon the judgment, first appeal number 3173 of 2021, Justice Arvind Sir and Justice Mona. Yes. In which on the day of accident, he had no license. But after the accident, that person had taken the driving license. So it is very clearly mentioned, whatever the points which I have stated in Justice Shire, that if a person has license on the date of should have a license on the day of accident. If he takes out the license prior to or after the accident, then in that case, straight away the insurance company has the right to avoid its liability. And this the defenses which is available is nothing but a fundamental breach of policy terms and conditions for which company is not liable. First appeal number 3849 of 2017. Justice Arvind Sir and Mona Bhatt. Mohammed Rafiq versus Gujarat State Road Corporation. Yes. Then after I rely upon another judgment 2008 XK 2144. National versus Software Devi judgment. Justice Citation ફરીથી બોલો. 2008 હમ. ACJ page 2144. National versus Software Devi. હમ. Justice S.V. Sinha Sahib. S.V. Sinha Sahib was one of the judges who has delivered the judgment 2001 ACJ National versus Swaran Singh, Corridor versus Swaran Singh. And in that Swaran Singh judgment, it was mentioned as regards no DM, and this is one of the judge of that case. We have mentioned following things in case if the person does not have any DM. Driving license, Motor Vehicle Act 1988, Section 149(2). Liability of insurance company. Insurance company seeks to avoid its liability on the ground that driver had no valid and effective driving license to drive the offending truck. Tribunal held that the insurance company failed to prove its contentions. I got found that the driver had license to drive LMP and owner would have checked or verified the license for driving heavy good vehicle before handing over the vehicle to him. Owner did not step into the witness box to say anything. Insurance company is not right. So if there is a breach of policy terms and conditions, and if my learned friend is arguing of anything about license X, Y, Z, then if the only thing which the insurance company has to do is he has to prove his case by producing the documents which states that this person on the day of accident did not have any license. Once it is proved before the court, then the burden shifts on the owner to prove whether the license was there or not, etc. And if the owner does not do anything, it is upon the claimant which he has to do. That what is mentioned in all the three judgments which are producing here. Now I rely upon Supreme Court another judgment. United versus Gyanford. Justice Madhudar Saab and Kirpal Raj. It is the landmark judgment wherever a vehicle is given to an unlicensed driver. Straight away it is mentioned that insurance company is not aware. Insured handed over the vehicle for being driven by an unlicensed driver. Whether the insurance company is exonerated from its liability to meet the claims of third party, yes, insurance company is not liable to meet the claims of the claimant. And just after this judgment, Sushil versus Sardari was given by S.B. Sinha Sahib. And in that judgment also, reference was made of this judgment. So once there is no DL, then it is the duty of the owner to check and verify before giving his vehicle to any person. So in case if there is no DL, straight away the insurance company is not there. So I rely upon these judgments which are there. ત્રીસ તારીખ જજમેન્ટ માટે. આમાં તો થઈ ગયું. 916 ને 419 17 માં શું છે? 916 નાવડિયા વાળામાં. નાવડિયાવાળામાં દલીલ કરી દઉં સર. ઓકે. અને બીજું જે એક મેટર બીજી છે that is pertaining to act on report. The applicant આરબી સોની વાળો. applicant advocate has to allow them. યસ. Bill number 6. સિવિલ ચાલે બોર્ડ. તમે એમએસસીટી ની હશે.
એના પીપી સાહેબ તો જતા રહ્યા વચગાળા જામીન અરજીના તમારી રાહ જોઈને. કઈ વાંધો નહીં. શું કેવું છે, ગ્રાઉન્ડ શું છે? બહુ સિમ્પલ જ છે સાહેબ કે ભરતના ધક્કા ભાઈ બે વખત અગાઉ પણ પેરોલ કરી દીધી છે છાપા બી બે વખત અગાઉ રેગ્યુલર પેરોલ કરી પોતે હાજર થયા છે. સગા ભાઈ ગુજરી ગયા છે એમાં કાકી? ભાઈ અને અગાઉની વાત કરી તમે હાજર થયા. હવે એ સરફેસ વગર ચાલી તો જાય વિવાદ છે એટલે 40 ક્યાં દિવસે છે? 24 તારીખ 24/1/2024 તો 15 દિવસની જરૂર નથી પણ નામદાર પર દરેક દિવસ પણ આપશે સાહેબ તો એ દેશે કે આજે કઈ તારીખ છે? 20 19. પ્રસંગ એક એટલે મીન્સ કે વિધિ એક દિવસની ને? સાહેબ 2-3 દિવસ ચાલે ને સાહેબ પૈસા બધું મેનેજ કરવાનું એટલે કે ઘરમાં કોઈ જ નથી મધર છે અને ગુજરેલા ભાઈ વાઈફ એટલે બંને લેડીઝ જ છે અહીંયા કોઈ જ નથી. તમારી પાસે બિઝનેસ શું છે તે તમે પૈસાની સાહેબ હવે હમણાં અઠવાડિયું 2 વાર અઠવાડિયે બહાર રહ્યા. બિઝનેસમાં કેવું છે સાહેબ કે માણસો જેલમાં હોય ત્યારે ત્યાં લોકો પાસે 25,000 માંગીને કામ કરે છે એટલે એમાંથી કોઈ આપણે 1 દિવસ પછી આ બધું લાવવાનું રહે. ભલે અમને સામે ઓર્ડર કરીશ. 22મી ઓલું છે કાલે ઓર્ડર ઉપર. બાકીની મેટર પર હું 3 વાગ્યા પછી આવીશ. ભલે ભલે. થેન્ક યુ. મિસ્ટર પવાર. ચાલે સમૃદ્ધિ એટલે સિટીમાં કઈ બાકી એમાં અરજદાર કોણ આવ્યો? અરજદાર વકીલ આવ્યા હતા. દેવડ બાબતે ઝઘડાની અદાવતે રેમ્બો સરાથી આરોપીએ મોત નિપજાવવાના ઈરાદે પેટના ભાગે તેમજ છાતીના ભાગે તેમજ જમણા કાનની બાજુમાં ડાબા હાથના ભાગે જમણા હાથના બાવડાના ભાગે અને આંગળીઓ પર ગંભીર ઈજા કરી ગુનો આચરેલ છે. તે અનુસંધાને 12 સાહેબ નંબર 1 આકાશ દિનેશભાઈ પટેલ જે ગુનાવાળી જગ્યાના પંચ છે PW1 એક્ઝિબિટ 12 ગુનાવાળી જગ્યાએથી જે લોહીના નમૂના કબજે કરવામાં આવેલા છે તે સંબંધી આ 13ના પંચનામાની કાર્યવાહી સમર્થન કરેલ છે અને મુદ્દામાલ આર્ટિકલો પણ ઓળખી બતાવેલા છે. વંશ સ્લીપ 14 થી 19 ની ઉપર પણ એમની સહી છે એટલે ગુનાવાળી જગ્યાની પંચનામાનું હકીકતને આ પંચ સાહેબ સમર્થન કરે છે. ત્યાર પછી 8-20 થી સાહેબ નંબર 2 છે નિલેશ પ્રકાશચંદ્ર રાણા જે ઈજા પામનારના કપડા કબજે કર્યાના પંચ છે. એને પણ કીધું છે કે રાકેશ રાજુભાઈ વાળાએ કપડા એપલ હોસ્પિટલેથી લાવી રજૂ કરેલા રાકેશભાઈ જે ઈજા પામનાર છે એના કપડા ઉધના પોલીસ વાળાએ એપલ હોસ્પિટલથી લાવી રજૂ કર્યા એમની એ પંચનામું એમની હાજરીમાં થયું છે. એ 22નું પંચનામું ને મુદ્દામાલ આર્ટિકલ 7-8ના કપડા ઓળખી બતાવ્યા છે.
સોરી, આંક 21નું પંચનામું અને 22ની પંચલી. 21 ના પંચ, 20 નહીં. આંક 21નું પંચનામું, 22ની પંચસ્લીપ છે. એટલે એ બીજા પામનારના કપડા કબજે કર્યાના પંચનામાની કાર્યવાહીને પણ આ પંચ સાહેબની જુબાનીથી સમર્થન મળે છે. આંક 23 થી સાહેબ નંબર 3 છે એ ઈજા પામનારના ભાઈ જગદીશ વાસુભાઈ ભરવાડ છે, જે આ કામના ફરિયાદી છે. એક્ઝિબિટ 23. 23 ઈજા પામનાર એનો ભાઈ નાનો, ફરિયાદી છે ને? 23 ઈજા પામનાર એનો નાનો ભાઈ થાય છે. બનાવ 29/4 સ્થળ ઉપર નથી, પણ એને પાછળથી માહિતી મળે છે. એ માહિતીના આધારે સ્થળ ઉપર જાય છે, ત્યારબાદ એ હોસ્પિટલે દાખલ કરે છે. આ બનાવ 29/4/18 ના રોજ બનેલો. બનાવ સમયે મારા ઘરે હતો. મારા ભાઈ રાકેશભાઈએ મને કહેલ કે હું આશાનગરમાં દૂધ આપીને આવું છું. તે દૂધ આપવા માટે ગયેલો. હું મારા ઘરે હતો. ત્યારબાદ 15-20 મિનિટ પછી આશરે 9-9:30 વાગે મારા કાકા કમલેશભાઈનો મારા મોબાઈલ ઉપર ફોન આવેલો. તેમને મને જણાવ્યું તારા ભાઈને વાગેલું છે, એટલે ધર્મેક સોસાયટી પાસે ગયા છે મોટા ભાઈ અને એ બંને. ત્યાં જઈને જોયેલું તો મારા ભાઈ એક ખાટલામાં સુવડાવેલા હતા. લોહી નીકળતું હતું પેટમાં, છાતી ઉપર, જમણી સાઈડ, કાનની નીચે એ બધે ઈજા હતી. 108 એમ્બ્યુલન્સને ફોન કર્યો. એમ્બ્યુલન્સ નહીં આવતા ઓટો રિક્ષામાં લઈ ગયેલા. અને ત્યારે એના ભાઈ એમને કીધું કે મને દિનેશ જય ભીમે ટપ્પુ મારેલ છે, એટલે આરોપીએ મારેલ છે એવું એમના ભાઈ એમને કીધું. અને ત્યાર પછીનો જે ઘટનાક્રમ છે એ જોયો છે એને, ને એ આધારે આંક 24ની ફરિયાદ આપી છે. આરોપીને ઓળખી બતાવેલ છે અને ઓળખ સંબંધે તકરાર નથી એવી આરોપી તરફે પણ મુક્તિ આપવામાં આવેલી હતી, એટલે એ આધારે કબૂલ રાખેલ છે. પોલીસને એમને બનાવવાળી જગ્યા બતાવેલી છે. મોટરસાયકલ એમના ભાઈનું સ્થળ ઉપર હતું એ પણ બતાવેલું છે. આરોપી ઈજા પામનારના કપડા પણ ઓળખી બતાવ્યા છે, હોસ્પિટલેથી લાવીને રજૂ કરેલા કપડા પણ એ ઓળખી બતાવ્યા છે. ત્યાર પછી બાળ સાહિત્ય જ્યાં ખાટલા ઉપર ઈજા પામનાર હતો એ હકીકતને સમર્થન કરે છે. એટલે તરત બનાવ પછી તુરંતની હકીકત છે. બાળ સાહેબ દિવ્યાબેન વાલાભાઈ ભરવાડ, આંક 27, સાહેબ નંબર 4. એમને આરોપી સંબંધે હિસ્ટ્રી આપે છે. મારા કાકાનું નામ વાસુરભાઈ છે. તેમને 3 દીકરા, એટલે કે હાલના ઈજા પામનાર અને ફરિયાદી રાકેશભાઈ અને ડાયાભાઈ અને જગદીશભાઈ. હાલનો બનાવ 29/4/18 બનાવની તારીખને સમર્થન કર્યું છે. રાત્રિના 9 થી સવા 9 ની આસપાસ બનેલો. હું ઘરની બહાર બેઠી હતી ત્યારે રાકેશભાઈ દોડી બૂમો પાડતા આવતા હતા, જેથી હું દોડીને તેમની સામે ગયેલી. મેં જોયેલું તો રાકેશભાઈને બહુ ઘા વાગેલા હતા. મારા ભાઈ નારણને બૂમો પાડતા મેં રાકેશભાઈને ખાટલા પર સુવડાવી દીધેલા, જ્યાંથી લોહીના નમૂના પણ કલેક્ટ કરવામાં આવેલા છે. એમ્બ્યુલન્સ નહીં આવતા રાકેશભાઈને બંને ભાઈઓ એપલ હોસ્પિટલ લઈ ગયા છે. અને મારી હાજરીમાં રાકેશભાઈ નારણભાઈને જણાવેલું કે મને દિનેશ જય ભીમે ઘા મારેલ છે. રાકેશભાઈને હાથ ઉપર, પગ ઉપર, છાતી ઉપર, એટલે બધી ઈજા સંબંધી બયાન કર્યું છે. અને એમની હાજરીમાં એમના ભાઈને કીધું છે ઈજા પામનારે એ હકીકત જણાવી છે. એમની બચાવ પક્ષે કોઈ ઉલટ થઈ નથી, એટલે આ પુરાવો એઝ ઇટ ઇઝ રેકર્ડ ઉપર આવ્યો છે. ત્યાર પછી આંક 28 થી ઈજા જે આ બાળ સાહેબ છે એમના ભાઈ નારણભાઈ વાલાભાઈ ભરવાડ, બનાવ બન્યા પછી જે કઈ ઘટનાક્રમ એમને જોયો છે એ સમર્થન કરે છે. અને આંક 29 થી ઈજા પામનાર સાહેબ છે, મુખ્ય સાહેબ રાકેશ વાસુરભાઈ ભરવાડ, તેમને બનાવની તારીખ 29/4/18 ના રોજ રાત્રે 9:30 વાગ્યાની આસપાસ બનેલો છે. હું તે વખતે દૂધ આપવા ગયેલો. ધર્મયુગ સોસાયટી ગેટ નંબર 1 પાસે દૂધ આપવા ગયેલો. ત્યાંથી પાછો આવતો હતો ત્યારે દિનેશે મને બોલાવેલો. અમારે તે પહેલા સારી દોસ્તી હતી. મેં તેની પાસેથી 7,000 લીધેલા. મારે તેની પાસેથી અગાઉના 1,500 લેવાના પણ થતા હતા. તે મારી પાસે પૈસા માંગ કરતો હોય. મેં તેને કહેલું કે 7,000 માં 500 બાદ કરી બાકીની રકમ હું તને ચૂકવી આપું. તો નાણાકીય
લેતી દેતી બાબતેની તકરારમાંથી આ બનાવ બનેલો છે. જેથી તેને કહ્યું કે મારે 7,000 લેવાના છે. 1,500 આપી દીધા હોવા છતાં પૂરેપૂરા 7ની માંગણી થઈ છે. તે મારી સાથે ગાળાગાળી કરવા લાગેલો. તે મને એક ગલીમાં લઈ ગયેલો. ત્યાં કોઈ ન હતું, સુમસામ રસ્તો હતો. તે મારી સાથે ઝપાઝપી કરવા લાગેલો. તેને પછી સરી કાઢેલી અને મારા પેટમાં, હાથમાં, પેટની બાજુમાં, છાતીમાં, જમણા કાન પાસે સરી મારેલી. ત્યાંથી હું ભાગેલો. તે વખતે 2 અજાણ્યા માણસો મને સામે મળેલા. તો મને લાગેલું કે દિનેશની સાથે હશે, પણ તેમ ન હતું. પછી ત્યાંથી થોડે દૂર ગયેલો અને પડી ગયેલો. અને પછી એમના ભાઈઓ હોસ્પિટલ લઈ ગયા. 26 દિવસ હોસ્પિટલમાં સારવાર હેઠળ રહેલા છે. અને જુબાની વખતે પણ એમની દવા ચાલુ છે એવું એમને જુબાની દરમિયાન કીધું છે. અને આરોપીને પણ ઓળખી બતાવેલ છે. કપડા પણ એમને 7-8 આર્ટિકલ ઓળખી બતાવ્યા છે. મુદ્દામાલ આર્ટિકલ 11નું ચપ્પુ પણ એમને ઓળખી બતાવ્યું છે. એટલે ઈજા પામનારનો મહત્વનો અને મુખ્ય પુરાવો આરોપીને ગુનામાં સાંકળતો પુરાવો છે. અને એની વાતને સમર્થન કરતો પુરાવો આંક 30 થી સાહેબ નંબર 7 ડોક્ટર વિનેશ બાબુભાઈ શાહ છે, કે જેને PW 7 આંક 30 2014 થી એપલ હોસ્પિટલમાં છે મેડિકલ ઓફિસર તરીકે. 29/4/18 ના રોજ રાત્રિના 10:09 કલાકે એક દર્દી નામે રાકેશ વાસુભાઈ ભરવાડને લાવેલ. હિસ્ટ્રીમાં જણાવેલું કે તેના ઉપર એક શખ્સ છે શરીર વડે હુમલો કરતા ઈજા થયેલી. અને એમના 7 જેટલી ઈજાઓ છે જુદા જુદા ભાગો ઉપર, અને બધી ભોકાયેલી ઈજાઓ છે. અને આંતરિક ઈજાઓમાં જઠરમાં કાણું હતું, યકૃતમાં ઘા હતો, આંતરડાના મેજિસ્ટ્રીમાં પણ ઈજાઓ હતી, અને પેટમાં 2 લીટર જેટલું લોહી હતું. એટલે આ ઈજાનો જે ગંભીરતા છે તે સંબંધી પુરાવો આ ડોક્ટરે આપેલો છે. ને 31 થી એમની જુબાનીમાં સર્ટિફિકેટ રજૂ થયું છે. દર્દીને થયેલી ઈજાઓ ગંભીર હતી, શરીરના નાજુક ભાગ ઉપર હતી, અને સમયસર સારવાર ન મળે તો મૃત્યુ પણ થઈ શકે તેવી હતી. અને આ આર્ટિકલ 11ના તીક્ષ્ણ હથિયારથી થઈ શકે તેવી પણ હતી. એટલે ગંભીર ઈજા છે અને ઈજા પામનારની જુબાનીને આ ડોક્ટરની સાહેબીથી સમર્થન મળે છે. પછી આરોપી પરિસ્થિતિના પંચનામાના પંચ આંક 33 થી સાહેબ નંબર 8 છે. આંક 34 નું પંચનામું એ પંચ હોસ્ટેલ છે. એ જ રીતે બીજા પંચ છે આંક 36 થી તે પણ હોસ્ટેલ છે. ડિસ્કવરી પંચનામું છે આંક 37 સાહેબ નંબર 10 નિલેશ વિલાસ ભંડારકર, એ પણ હોસ્ટેલ છે. આંક 39 નું પંચનામું એમની જુબાનીમાં આંકે પડ્યું છે. એના બીજા પંચ સાહેબ નંબર 41 આંક 41 સાહેબ નંબર 11 એ પણ હોસ્ટેલ છે. આંક 43 છે સાહેબ નંબર 12 બનાવાળી જગ્યાની બાજુના સાહેબ છે. એ હોસ્ટેલ છે. આંક 43 સાહેબ નંબર 12. એમને બૂમાબૂમ સાંભળેલી છે, અને એક બાર ખાટલો પાથરેલો હતો. હું બૂમાબૂમ સાંભળી બહાર નીકળી ત્યારે રાકેશભાઈ મારા ખાટલામાં સૂતેલો હતો, અને તેના ભાઈ પણ ત્યાં આવેલા અને રિક્ષામાં લઈ ગયેલા. એટલે બનાવની હકીકતને સમર્થન કરે છે. ત્યાર પછી આંક 44 થી સાહેબ નંબર 13 છે.
એ પણ બનાવડી જગ્યાની આજુબાજુના સાહેદો છે. એનું એક સાહેબ એવું છે 844 સાહેદ નંબર 13 પેરેગ્રાફ 2 2018 રાત્રિના 9 વાગ્યાની આસપાસ આ બનાવ બનેલો. તે વખતે મારો ભત્રીજો રાકેશ ગાયો લઈને ઘરે આવતો હતો ત્યારે અંધારા જેવી એક ગલીમાં દિનેશ સોટુ ભીમ ઉભેલ હતો. તેને મારા ભત્રીજા રાકેશને બોલાવેલ. આ દિનેશની સાથે બીજા 2 સાગરીત પણ હતા. આ લોકોએ મારા ભત્રીજાને ના પાડવા છતાં બળજબરી કરીને ગાંજાવાળી સિગરેટ પીવડાવેલી અને પછી ચપ્પુથી ઘા મારેલા. તેને પેટના ભાગે, માથાના ભાગે અને હાથ ઉપર આંગળી પણ કાપી નાખેલી. તે વખતે હું મારા ઘરે જમવા બેઠેલો બૂમો બૂમ સાંભળેલી. એટલે બનાવની પાછળથી હકીકત જાણેલી છે અને એ રીતે એ જુબાની આપેલ છે. આરોપીને ઓળખી બતાવેલ છે. 845 સાહેબ નંબર 14 પીએસઓ છે જેને ગુનો દાખલ કર્યો છે. 49 સાહેબ નંબર 15 છે ચેતન કુમાર રતિલાલ જાદવ જેને ગુના સંબંધી તપાસ કરી છે. ત્યાર પછી 857 સાહેબ નંબર 16 આરોપોના નમૂના કલેક્ટ કર્યા છે અને 858 નું સર્ટિફિકેટ આપ્યું છે. પોલીસ યાદી 859 થી રજૂ થઈ છે અને છેલ્લે 860 થી અનુપકુમાર પાનાભાઈ પરમાર જેને ચાર્જશીટ કર્યું છે અને મુદ્દામાલ એફએસએલ ને મોકલેલ છે. અને સાહેબ નંબર 18 જે આરોપીને અટક કરનાર છે અધિકારી. તો પોલીસ પુરાવો, મેડિકલ પુરાવો અને મુખ્ય સાહેબ ઈજા પામનારની જુબાની ધ્યાને લેતા આરોપી સામે જે તહોમત છે તે મુજબનું તહોમત ફરિયાદ પક્ષે પુરવાર થાય છે અને આરોપીના જે કપડા કબજે થયા છે તેની ઉપર પણ ઈજા પામનારનું લોહી મળી આવેલું છે અને ભોગ બનનારના કપડા ઉપર પણ લોહી મળી આવેલું છે. બનાવ સ્થળે થી જે નમૂના લેવાયેલા છે તેની ઉપરથી પણ લોહી મળી આવેલું છે. તે ધ્યાને લઈ આરોપીએ આ ગુનામાં ભૂમિકા ભજવેલ છે એ સાબિત થતું હોય આરોપીને તકસીરવાર રજૂઆત છે. ઇન્જર્ડ નો પુરાવો ને ઇન્જર્ડ જેને કહ્યું છે કે મને આમ થયું છે, બરાબર છે. યસ. બનાવ છે કિલો કલમ 360 આરોપી અને ઈજા પામનાર વચ્ચે સાહેબ પૈસાની નીતિ બાબતની સાહેબ ફરિયાદ છે સાહેબ. સાહેબ નંબર 1 સાહેબ પંચ છે તેમને સાહેબ લોહીના સાહેબ જે સેમ્પલો લીધા છે એ બાબતના પંચ છે સાહેબ. એમની સાહેબ ઉલટ તપાસમાં હું લખાવતો હોય ને પોલીસ લખતી હોય તે બને નથી. એક્ઝિબિટ કેટલાનું પંચનામું? 12 એક્ઝિબિટ 12 એ વાત કરી છે કે પોલીસે પંચનામું તૈયાર કર્યું અને પછી મારી સહીઓ લીધી. ઉલટ તપાસ. આકાશ દિનેશભાઈ પટેલ. હા આકાશ દિનેશભાઈ પટેલ. પછી સાહેબ છે નીરજ પ્રકાશ ચંદ્ર રમણ. એ સાહેબ કપડા કબજે ઈજા પામનારના કપડા સાહેબ કબજે કર્યાના પંચ. હા સાહેબ એમની ઉલટ તપાસ કરી.
એ વાત કરી નથી કે પોલીસ સ્ટેશનમાં લખાણ તૈયાર હતું અને તેમનો મારી સહયોગ લીધો. એ વાત કરી નથી કે પોલીસ વાળાએ કપડા બતાવેલા અને પંચનામું તૈયાર કર્યું પછી મારી સહયોગ લીધો. એ વાત કરી છે કે આ કપડા પોલીસ સ્ટેશનમાં કોણ લાવ્યું તેની મને ખબર નથી. એ વાત કરી છે કે આ કપડાઓ બીજા પામના રાકેશના છે તેવું મને પોલીસ વાળાને કહેવાથી જાણ હતી. એટલે સાહેબ કપડાઓ આ પંચનું સાહેબ લાવવામાં આવેલા હોય પંચનામું સર સાહેબ 8:23 થી 33 મજૂર બનાવ બન્યો સાહેબ તે વખતે તેઓ ઘરમાં ઘરે હાજર હતા. એટલે સાહેબ બનાવ એમને કઈ રીતે બન્યો શું બાબતનો બન્યો સાહેબ એમને કોઈ સાથે નથી. સાહેબ આ દિવ્યાબેન વાલાભાઈ ભરવાડ એવી સાહેબ ઘરમાં હાજર હતી. એમને સાહેબ બનાવ નજરે જોયો નથી. સાહેબ ઈજા પામનાર છે સાહેબ રાકેશ મજુભાઈ ભરવાડ 8:29. સાહેબ એ અને સાહેબ બીજો સાહેબ છે સાહેબ એમને એવું કેવું છે સાહેબ કે જયબીન જે હાલનો આરોપી છે અને બીજા બે સોસાયટી થી સાહેબ 200 મીટર અંદર એક અંધારા ગલીમાં કે જગ્યા પર અવારું જગ્યા પર સાહેબ લઈ જાય છે અને ત્યાં એમની પૈસાની લેતી દેતી બાબતે સાહેબ ત્યાં ફરિયાદી અને ઈજા પામ એ બે સિવાય સાહેબ બીજા બે ઇસમો સાહેબ એ બીજા બે ઇસમો હાલના કામે આરોપી પણ નથી કે હાલના કામે સાહેબ ફરિયાદ પક્ષ તરફથી સાહેબ એમને સાહેદો બનાવવામાં આવેલા હોય સાહેબ તેઓ પણ જે મેન આઈ વિટનેસ છે એમને સાહેબ સી તરીકે લઈ જવામાં કે એમને જયજીન સાથે સાહેબ ભાગ ભજવેલો હોય તો એમને આરોપી તરીકે દર્શાવેલા છે. જેથી સાહેબ ઈજા પામનારને જયબીને મારેલું છે એવું સાહેબ ભલે ઈજા પામનાર સાહેબ કહેતો હોય કે મને જયબીને મારેલું છે તો સાહેબ એના સમર્થનમાં સાહેબ જેવા જે આઈ વિટનેસ વાળા જે સ્ટ્રોંગ પુરાવા હોય સાહેબ તેઓ સાહેબ રિફર કરવામાં આવે નથી. સાહેબ ડોક્ટર છે એમને પાસે દર્દી જે હાલતમાં આવેલા છે એમને તે રીતે એમની સારવાર કરી છે. સાહેબ એના પછીના સાહેબ પંચો છે બધા હોસ્પિટલ છે સાહેબ આવ્યો છે સાહેબ એમને જે રીતે તપાસ મળી શકે એ રીતે તપાસ કરી છે. સાહેબ 18 નંબરના સાહેબ છે એમને સાહેબ આરોપી દિનેશ જયબીને અટક કરેલા છે સાહેબ એમને સાહેબ બાતમી મળેલી હતી પણ બાતમી એમને ક્યારે મળી કેટલા વાગે મળી તેનો કોઈ ઉલ્લેખ સાહેબ એમને રિપોર્ટમાં દર્શાવેલા નથી સાહેબ તેમની જુબાની તેનો એ વાત કરી છે કે મને અંગત બાતમી મળેલી એવી નોંધ મેં મારી સ્ટેશન લાઈનમાં કરેલ નથી. એ વાત કરી નથી કે મેં આવા કોઈ આરોપીની ધરપકડ કરેલી નથી અને જે મેં સ્ટેશનમાં અગાઉથી મળેલ બાતમી નોંધ કરેલી નથી. સાહેબ બધા પુરાવા સાહેબ જોવામાં આવે તો આઈ વિટનેસ કોઈ નથી જોશે ઇન્જર્ડ શું કે પોતે સાહેબ ઇન્જર્ડ મારી પૈસા લેતી દેતી બાબતે સાહેબ ઝઘડો થયેલો અને જેથી મને જયબીને સાહેબ એ સાહેબ સરતા બાબત તારીખ 29/2000 રોજ રાત્રે આશરે 9:30 વાગ્યાની આસપાસ બનેલો. હું તે વખતે દૂધ આપવા ગયો હું ધર્મ સોસાયટી ગેટ નંબર 1 પાસે દૂધ આપવા ગયેલો. ત્યાંથી પાછો આવતો હતો ત્યારે દિનેશ મને બોલાવેલો. અમારે જે પેલા સારી દોસ્તી હતી અને 60,000 મેં લીધેલા અને પાછળથી 1500 રૂપિયા પણ લીધેલા જે ન આપતા સાહેબ અમારી બોલાચાલી થયેલી. એ મને એક ગલીમાં લઈ ગયેલો ત્યાં કોઈ ન હતું. તે મારી સાથે ઝપાઝપી કરવા લાગેલા તેને પછી છરી કાઢી અને મારા પેટમાં ડાબા હાથમાં પેટની બાજુમાં છાતીમાં તથા જમણા કાન પાસે છરી મારેલી. પછી સાહેબ
સાહેબ ભલે સાહેબ બીજા પામના હું કહેતો કે સાહેબ મને જ નહીં થાય હાલના આરોપી છે ત્યાં સાહેબ જે બેન આઈ વિટનેસ સાહેબ જે સમાધાન આપવા જતા હતા એ સાહેબ બીજા પામનારને સાહેબ સાહેબ તરીકે લીધેલા નથી જેથી સાહેબ ફરિયાદી કેસને સાહેબ થોડા નિષ્ફળ ગયો હોય સાહેબ શંકાનું સાહેબ બાકી ઘટનાની તરત જ ઈજા પામનારે ભલે આઈ વિટનેસ ન હોય પણ એને વિરુદ્ધ સ્ટેટમેન્ટ કર્યું છે કે મને આ વ્યક્તિએ માર્યો છે, તો એ વિશે શું કેવું છે તમારે? સાહેબ એમને સાહેબ તરત નથી કરી એ આવીને સાહેબ ખાટલા પર દીવાન થઈ ગયા છે અને 22 દિવસ સુધી હોશમાં આવેલા છે તો સાહેબ 22 દિવસ પછી 22 દિવસ એમને સારવાર લીધી છે સાહેબ 22 દિવસ સુધી જે માણસ સાહેબ બેભાન હતો આ સાહેબ ખાલી લેતી ને સાહેબ મોહલ્લામાં રહે છે એવું નથી સાહેબ દિનેશ ઉર્ફે જયભીમ ચોટલીને સાહેબ પહેલેથી દોસ્તી હતી એમના આખા પરિવાર સાહેબ એમને ઓળખે છે અને આ પૈસા લેતી બાબતે સાહેબ પૈસા આપવા ના પડે સાહેબ જેથી એમને વાગી ગયેલા સાહેબ દિનેશ ઉપર ખોટો સાહેબ બીજું કઈ? ટ્રીટમેન્ટ માટે બીજી તારીખ યસ એડી જાદવ હમ 3 વાગે સાંભળી લે. શેનું છે? તમને હેતલબેન ના ફરિયાદના આરોપીને ડિસ્ચાર્જ કર્યા છે? ડિસ્ચાર્જ કર તમારી એપ્લિકેશન ના મંજૂર કરી. આમાં સર ફરિયાદીને જો સાહેબે જોડ્યા કે રિપ્લાય માટે ટાઈમ ઠીક કરો. સામે કોણ છે ફરિયાદ વખતે? લાસ્ટ ટાઈમ એમને જોડ્યા છે. વકીલ સાહેબ નું નામ જુઓ ને ભાઈ, પોકાર કરાવો. નકલ આપવાની બાકી રાખું છું. હોય તો રિસીવ જ કરાવીને મને આપ. હા ભલે પછી પેલા 120 માં તો તમારે કઈ પૈસા ભરવા નથી કે બોનાફાઇડ કઈ કન્સિલિયેશન ની વાત કરવી નથી, બરાબર છે? તો પછી દીકરીને જ ફેસ કરો. સાચું તો એ જ છે ને. દીકરી ફેસ કરો. દીકરીમાં તમને ઘણા બધા ઓપ્શન્સ છે. યસ. પછી ફાઇનલ ને સાંભળી જ લઈએ. બરાબર છે. તમારે કેદી આપવું છે? રિસીવ કરી લીધું તમે?
યસ ઓબ્જેક્શન. તમે કયો એ તારીખ, તમારી તારીખ. વેપારી તરીકે પોઝિટિવ ભલે ને તમે 20%, 15%, 25%, પણ શું વાત કરવી છે એ તો તમારે કેવું છે ને વેપારી તરીકે. અત્યારે પાર્ટ ટક્સ નું શું છે સ્ટેટસ? આપણે એક્ઝિબિશન પર ગયા એને પાર્ટ ટક્સ નું સ્ટેટસ શું છે? બિઝનેસ એને એટલે એ દુકાન નું શું સ્ટેટસ છે? ચાલુ છે, બંધ છે? હમ રક્ષાબેન કરતા હતા એ ઘૂસી ગયા, પછી એના વાળા પ્રોપર્ટી અત્યારે કોના હસ્તક છે? રનિંગ છે ને બિઝનેસ, રનિંગ બિઝનેસ છે ને. કેટલા દાવા બાકીનામાં 4 માં તમે ડિગ્રી એક્ઝિક્યુશન બાકી છે? તમે કયો એ તારીખ રાખીએ? ક્યારે? ફેબ્રુઆરીમાં ક્યારે રાખવી છે? લઈ લો રેકોર્ડ. 14/2. તમારે કેવું? 16 ભલે, કઈ વાંધો નહીં. SMP માં કઈ રાખીએ આપણે? બ્રહ્મભટ્ટ. એફિડેવિટ આપી દીધો? એપ્લિકન્ટ એવિડન્સ ઉપર છે મેટર. ના શું છે? શેના બાબતના પાવર્સ આપે છે? પાવર સાહેબ એમની ક્યાં પણ કોઈ પણ જગ્યાએ જરૂર પડે સાઇન માટે, ઇવન કેસમાં કે પેમેન્ટમાં કે કોઈ પણ જગ્યાએ. પેમેન્ટ નું પ્રોસીડિંગ્સ તો અલગ થશે. હા સાહેબ, પણ સાહેબ જયારે ચાલુ કેસની અંદર કઈ જરૂર પડે પાવરમાં, તો સાહેબ એના માટે પાવર આપે કે સાહેબ ઇન કેસ ઓફ અને માઇનર બાળક છે, એપ્લિકેન્ટ નંબર 2 એનું જે વાલી તરીકે બી એનો પાવર આપેલો છે કે એને બી વાલી તરીકે એની છે પ્રેઝન્ટ સાહેબ. એમને વાલી તરીકે પાવર કઈ રીતે આપે? આજે તમે ગાર્ડિયન છો, બરાબર? ગાર્ડિયન સગીરના હિત માટે પાવર ઓફ એટર્ની કઈ રીતે આપી શકે? બરાબર છે? સગીરનું હિત જે છે એનું કોઈ રાઈટ લેવાનો નથી સાહેબ, રાઈટ તો એસીટી જ લેવાનો છે સગીર માઇનરનો. પણ જ્યાં સહીની જરૂર પડે છે એમના વાલી તરીકે સહી કરે છે કરતા આવેલા છે. પાવર ઓફ એટર્ની આપો છો એ શું છે? ઓનલી ફોર સાઇન વાત જ છે. એમને એ શું છે? કોઈ રાઈટ વેવ નથી જતું. હું એમ નથી કેતો એ શું છે આ મેટરમાં. મેટર સેટલ છે સાહેબ. એમને મેટરમાં એ શું છે? ડિપેન્ડન્ટ છે? નહીં, એપ્લિકન્ટ છે. વન ઓફ ધ એપ્લિકન્ટ છે ને? પાવર ઓફ એટર્ની જેને તરફેણમાં આપે છે વન ઓફ ધ એપ્લિકન્ટ જ છે ને? બરાબર છે. એપ્લિકન્ટ નંબર 3 છે, તો તમે કોઈ પણ એક અરજદારનો પુરાવો આપો ને. બરાબર છે?
હા તો ત્યારે તમે આપજો. અત્યારે તો તમે શું કરવાનું છે, તમારા અરજદાર નંબર, જે અરજદાર હાજર હોય એનો પુરાવો આપવાનો છે. હા તો એને હાજર રાખવા પડશે મારે, એટલા માટે કે તમે 1 કે 2 કે 3, પણ વિડોનો જે રાઈટ હશે એ વિડોને જ મળશે. બરાબર છે? અરજદાર આવ્યા છે? ક્યાં છે? હજી તો ગયા નથી ને નંબર 1. હા તો પાછા આવે ત્યારે આવતી તારીખે બોલાવી લેજો. પેલા એમાં એવું છે કે સ્ટીલ માર્કેટ છે એટલે એ લોકોને બહાર નીકળવાનું નથી. સર એવું હોય તો આપણે એક ઝૂમ એપ્લિકેશનમાં ના ના ઝૂમ એપ્લિકેશન નહીં, તો ઝૂમ થી તો એ એફિડેવિટ આપીને ઉલટ તપાસી કરાવી શકશે. બરાબર છે? ઝૂમ થી ઉલટ તપાસી કરાવી શકશે. એમાં કન્વીનિયન્ટ ટાઈમે લોકોનો વાંધો નથી પણ આપણે એડવાન્સમાં કરી તો ડેટ નહીં શકે. જે ફિઝિકલી જે પ્રિઝનની છે એ કેવી રીતે બાબો બી અહીંયા છે, જે ભાઈનો છે એ પણ અહીંયા પ્રિઝન છે એટલે એની પણ હાજરી તો રહેશે. એક એપ્લિકેન્ટ નંબર 1 ની છે એ હાજર નહીં રહી શકે. નહીં તો વિદેશમાં જવાનું નક્કી નથી, પછી પાછા આવવાનું ક્યારેય નક્કી થશે. સર હવે એવું છે કે અત્યારે રિસન્ટલી હમણાં કેસ આવ્યો રહ્યો ત્યાંનો મુંબઈનો. છે. બરાબર છે, એટલે તમારે વિદેશ ક્યારે જવાનું છે તો હજી આમાં નક્કી નથી. સાહેબ એમાં એટલે હું શું કઉ છું કે જયારે અહીંયા આવે ને ત્યારે એની હાજરીમાં આપજો, મને વાંધો નથી. હજી તો ટ્રાયલ તબક્કે છે મેટર. બરાબર છે? તમારા કોઈ પણ અરજદાર પુરાવો આપી શકે. બરાબર છે? એનું એફિડેવિટ આપી દેજો ને એવું લાગે ઉલટ તપાસ ઝૂમથી કરાવવા માટેની અરજી આપજો. ઝૂમથી ઉલટ તપાસ કરાવી દઈશ. ફોરેનમાં હશે તો ઉલટ તપાસ કરાવી દઈશ જો તમે કરાવી હશે તો. બરાબર છે? પછી પેમેન્ટ જ્યારે જે રીતનું ઓર્ડર થાય ને જે પેમેન્ટ જમા થાય ત્યારે જ એમની સહીની જરૂર પડશે ને. સાહેબ એ બરાબર છે? એની પ્રિઝનની જરૂર છે. હા આ રેકોર્ડ સાહેબ અત્યારે આમાં ઓર્ડર પ્રોસેસ કરવામાં આવે છે. હા પણ મારે વેરીફાઈ તો કરવું છે ને. વેરીફાઈ માટે સાહેબ એ વખતે એફિડેવિટ માટે ઓનલાઈન કરી દઈએ તો એ વખતે ક્રોસ લેવી જશે. ના ના ના, મારે અહીંયા પાછા ક્યારે આવશે? જે પાવર ઓફ એટર્ની લેનાર સુરતમાં જ રહે છે ને. બરાબર છે? એટલે એના બેનના સસરા છે. કોના સસરા છે? હા બરાબર ને? એટલે અને એપ્લિકેન્ટ નંબર 2 છે એ આ ભાઈનો પૌત્ર છે. બરાબર છે? એટલે અહીંયા આવવાના તો હશે જ ને. ભલે ને મહિનાથી પછી આવે, 2 મહિના પછી, 3 મહિના પછી આવે. હા બરાબર છે. હા તે ચાલે થાય, જવાનું થાય ત્યારે મને કહેજો, વિઝા સાથે અરજી આપજો. અત્યારે હું તો ફિક્સ ફોર હિયરિંગ કરીને મૂકી દઉં છું. બરાબર છે? ફિક્સ ફોર હિયરિંગ કરીને મૂકી દો. બાકી હું વેરિફિકેશન કરીશ પછી જ આપ યસ સ્વીકારીશ. જો સ્વીકારણ થશે તો. હા ચાર્જશીટ એકમાં બાકી છે 104 લોક અદાલતમાં પૂરું કરો. કેમ નથી થતું? HM દેસાઈ, BP મોદી, એમાં શું વાંધો આવે છે? કઈ ટેકનિકલ ડિફેન્સ શું છે તમારો? ચાલો 9-3 લોક અદાલત. હા એ પેલા કન્સિલિયેશન જ્યારે કઈ વીમા કંપની છે? યુનાઇટેડ નું એક કન્સિલિયેશન હશે જ, નહીં તો તમે 2 કન્સિલિયેશન કરીને. બરાબર? નહીં તો 9-3 પછી આગળ હાલજો. લોક અદાલત 9-3. બોલો ભાઈ, શું પાછો? અરજી આપી દીધી એને?
और लिख कर लाओ, लेट आया ऐसा। वकील कौन है आपके? है? आपके वकील साहब को बुला लो, ऐसा ही वाडिया, ऐसा ही मानिए। वकील कौन होता है सबसे बड़ा? भजी भजी करे कौन है भजी? है भजी तो ग्राउंड में आ सके। यस તમારે અરજદાર છે વીમા કંપની વતી કોણ છે? યસ ચાલો. Person has died after more than 6 months, then it is the duty of the applicant to prove that because of the injury sustained in the accident, this person died. For that purpose, he has to absolutely call upon the treating doctor or the person who has performed the PM to prove their case prima facie. Just coming before the court, exhibiting the documents, not calling upon the income tax officer, not calling upon any doctor, and just to rely upon the decision is not proper. If they come with a specific case, and then in that case, it is their duty to prove the case prima facie. Just because a document is exhibited, it does not mean that straight away it has to be taken into evidence for the purpose of calculation of compensation. It is their duty to prove its content, and the content can be only proved when they call upon the doctor, for which there are 4 to 5 judgments which are absolutely very clear, and one of them is Rajesh versus Rajvi. Author of the instrument has to be deposed. So here, if he has come with a case, he is of the opinion that he died on account of accidental injury, then in that case, it was his duty to prove his case prima facie. Despite the fact with earlier judge also 3 to 4 times the matter was argued out, the same issue arises. So he is not able to make out as regards the nexus. Under the facts and circumstances of the case, having not proved death on account of accidental injury, the matter deserves to be dismissed. This is my first point. Second point is pertaining to the income which he has produced. For that, I had already produced before the court Rukmani Bansal versus Delhi company. In that case, the citation is pertaining to income tax return. Once the income tax is being challenged, Rukmani Bansal, Delhi High Court, which I have produced, sir, by list. So if the return is challenged, he has to prove the income mentioned in the return. If we challenge, see, if I give sir straight away exhibit to the documents, then I cannot speak anything. But once I have challenged the income, then in that case, it is their duty to prove that case. And my judgment which is there is absolutely very clear on this point. Once the return is challenged, contents have to be proved by them. So they have failed to prove as far as the question of income mentioned in the return is concerned. And also if we just go through that this date of accident is 8/11/15, and since 1/4/14, they were not filed any income tax return after that. तारीख છે sir 8/11/15, date of accident. Return I think 1/4/14 પછી નથી ફાઇલ થઈ ગયો. ફાઇનાન્શિયલ યર 1/4/14 પછી ફાઇલ નથી થઈ. એટલે મારું એમ કેવું છે કે ચલો કે we have this much period left over there for filing the return, but what about the documents, the books of accounts, the bills which are there? That is most important thing. If he is of the opinion that return I would have filed on this date and this is the last date, so what about the income regarding if he is associated with some bakery products, etc., any of the business, then what about that bills which are there? What about the purchase? What about the sale? So he has to produce something or the other. છોકરો પણ હતો, that boy could have also come before the court and produce the evidence. And despite the fact I have challenged the same in my cross examination, he has not produced any proof about that. Only the proof is just income tax return. And nowadays, if we just go through sir, in various times we read in the newspapers, the income is nothing
and this much crores rupees income taxes. Just today also in video Bhaskar it has come. A person was the Panna Galla 100 crores of return is being filed on him. So once it is challenged, they have to produce each and everything. If I just give the exhibitor documents, I cannot say anything. So this is absolutely a case where I have challenged the income tax return, where I have challenged the death, and nothing has been, they have not taken any care to call upon the doctor. And they have not taken any care for the very reason they know the best history about that. So under the facts and circumstances of the case, my company is absolutely not liable for payment of any amount in this case, where the income has been not proved, where the death is not account of any of the accidental injury. Alternatively, sir, I have produced the judgment of Sriram General Insurance Company. First judgment is Pranay Sethi judgment. That judgment is of 5 votes. And in that case, it is absolutely very clear that only 70,000 can be given to one person. Thereafter, Megma judgment came. And in that Supreme Court Megma judgment versus Nanu Pai, each and every person were given 40,000. Thereafter, I have produced the judgment of Sri Ram, in which Magma versus Nanu Pai is very clearly mentioned, and it is very clearly mentioned that Pranay Sethi is a 5-bench judgment, and 5-bench judgment, whatever is there, has to be followed. So if there is any alteration in this amendment, the matter has to be referred to a 5-bench. So it goes without saying that as far as the question of amount to be paid under other head is concerned, not more than 70,000 is to be paid if the tribunal comes to a conclusion that there is an excess. I have already filed my return statement by exhibit 41, and I have already challenged the death on account of accidental injury. Secondly, regarding the okay, sir. And I have also cited various judgments before the court, sir, and they have been produced by this. And as far as the question of sir exhibiting the documents are concerned, sir, I will try my level back today itself before 6 o'clock to produce another three citations on exhibit. Mere exhibiting does not dispense off with the evidence. It has to be proved. Once the case is a negative cannot become positive. It is in MSCT based body judgment, which I have at present my office and try my level best to come before the court before 6 and produce the same. Total in all, I have 3 judgments on this exhibiting the document. One is Rajesh versus University that I have produced before the court. Another is based by the Chatterjee, sir. So I'll try my level best before 6 to produce it. And those judgments are not optional, it is of MSCT case itself. And regarding sir, involvement of vehicle is also such that there was a delay in giving me, and no driver has been called before the court privately to prove the case. The FIR was given at as a later time.
FIR was given at a much later time. સાહેબ એના ખુલાસામાં સામાન નંબર 1, 2 ના સાહેબ જવાબ રજૂ કર્યો. સાહેબ એમને પણ વાગેલું વહેલી સવારે, અને સાહેબ એમને પણ દાખલ કરેલા, અને એ સાહેબ ડ્રાઈવર કમ માલિક છે સામાન નંબર. એટલે સાહેબ એ ઇસ્યુ સાહેબ એનો કઈ ચેલેન્જ કરવા લાયક છે નહીં સાહેબ. બીજું સાહેબ કે ઇન્કમ ટેક્સ રિટર્ન સાહેબ સ્ટેચ્યુટરી ડોક્યુમેન્ટ છે, અને સાહેબ MSCP કેસ હોય અને સાહેબ જ્યાં અવેલેબલ હોય સાહેબ, સુપ્રીમ કોર્ટે સાહેબ એવા શબ્દોમાં મસ્ત શબ્દ વાપરેલો કે ટ્રિબ્યુનલ મસ્ટ કન્સિડર ઇન્કમ ટેક્સ રિટર્ન વેર અવેલેબલ. માલા રીઝની જજમેન્ટ છે સાહેબ, શ્રીમતી અંજલિ એન્ડ અનધર, શશિકલા એન્ડ અનધર, વેરિયસ 10 થી 12 જજમેન્ટ સાહેબ લેટેસ્ટ આપેલા. હાજી હાજી સાહેબ રજૂ કરેલા. માલા રિઝવીમાં તો સાહેબ 3 વર્ષની અંદર જે હાઈએસ્ટ પેડ રિટર્ન હોય સાહેબ એ કન્સિડર કરવું જોઈએ સાહેબ, એ લક્ષમાં લેવું જોઈએ. Once it is challenged by. એ સાહેબ એ રજૂ કરી દઉં કે ભાઈ ઈ ફાઇલિંગ રિટર્ન હોય સાહેબ, મેં તો CA સર્ટિફાઈડ રજૂ કર્યા, પણ ઈ ફાઇલિંગ રિટર્ન હોય તો સમરી પ્રોસિજરમાં અને MSCP ના કેસીસમાં સાહેબ, એ સાહેબ દિલ્હી હાઈકોર્ટ નો જજમેન્ટ ની વાત કરે છે. સમજતા નથી હું શું કહું છું. Once I have challenged the contents of the return, filing કર્યું છે એક્ઝિબિટ પડી જાય. સાહેબ મારું About the income, what about income? મારું સબમિશન સાહેબ એવું છે, Income, whether his return is supported by any of the documents. હાજી Purchase, sales, સાહેબ રજૂ કર્યું છે સાહેબ, nothing is there. સાહેબ વેરા બિલ ને રજૂ કરેલું છે. હાજી. અને સાહેબ લાસ્ટમાં એક વસ્તુ સાહેબ કે ઇન્ટિમેટર 23/22 હું તમને આપું. એક એ છે. હવે રહ્યો ક્વેશ્ચન કરું એક્ટ ઓનલી પોલિસી. તમે મુદત માંગી છે. હા, એમાં થોડોક મને વધારે ટાઈમ આપજો ને, કદાચ એવું હોય ને તો આઈ એમ રેડી ટુ કમ before 11:30 because the issue is of act only policy, and in act only policy there are more than 22 judgments which are there. બાલકૃષ્ણનું ફાઇનલ એક હતું અને લેટેસ્ટ જજમેન્ટ. he will also argue out on that. તો એ રીતના રાખજો ને કે એક more than 1 hour મારે ના સર, આપ સામે પહેલી વાર સર નહીં, આપ સામે પહેલી વાર દલીલ કરે છે. ઓકે, થેન્ક યુ. બીજું સાહેબ એક સિમ્પલ ખાલી એક પોસ્ટમોર્ટમ વિશે સાહેબ ઈ અધૂરું સાહેબ બોલેલા છે. કોઝ ઓફ ડેથ માં સાહેબ મેઇન સાહેબ હેડ ઇન્જરી છે સાહેબ, એ આખું નથી વાંચતા. હેડ ઇન્જરી એસોસિએટેડ વિથ આખું વાંચી જોજો તમે. હાજી હાજી સાહેબ એ અધૂરું સાહેબ આ રીતે સાહેબ દલીલ કરે છે સાહેબ. હું એવી ચાલો સલમાન ખાન ના જામીન. નામ છે આપનું ભાઈ? સલીમ મોહમ્મદ દેવડા. સલીમભાઈ ને સલીમભાઈ હા બોલો. આપની માથે કોઈ કેસ છે? ના. અચ્છા, કોના જામીન થવા આવે છે? કપ્તાન સલમાન. આપના શું થાય? ભત્રીજા છે. આપનું નામ? સલમાન ખાન કપ્તાન. સલીમ મોહમ્મદ દેવડા. કોના જામીન થાવ છો? સલમાન ખાન અશરફ ખાન. આપના ભત્રીજા છે? આપણું રાખજો ભત્રીજા. હા સાહેબ. અંદર સારી નહીં. ના. હા, સુધારવાની તક મળે તો જામીન ઉપર છોડ્યો છે. હા. હા? જામીન આપ્યા? વેલેબલ વોરંટ રદ પૂરું કરવાનું, વેલેબલ વોરંટ માં જામીન ચાલી જવાનું, પોલીસ આવે. ક્યાં છે?
प्रसाद किशोर पुलिस घर आ रही थी हाँ? तो उसने क्या किया पुलिस ने तो आधार कार्ड वगैरह लिया था आधार ले लिया फिर दूसरा क्या किया उसने तो वो वारंट की डिटेल्स दिए अच्छा दूसरे कितने लोगों का आधार कार्ड लिया उसने आपका और दूसरा मेरा और हाँ रिलेटिव का लिया तो सबमिट कर दो मेरा बोला हुआ है दो पीडब्ल्यू है वो पाँच कितनी साइन लिया दो जगह दिया दो जगह में साइन लिया ना बिल तो ले ली था रद्द के लिए करो बराबर है એમને તો ખબર ન હોય પોલીસ જામીન ની કરે શું કરે સર એને મને કીધું નથી કે આધાર કાર્ડ આપી દો મેં ખાલી ડિટેલ એમને કીધું કે મને કઈ આપવું નથી ખાલી મને ડિટેલ એટલે કે એરર કોડ તો કાઢ્યું નથી હા તારીખે આપો જામીન લાયક કોડ કાઢ્યું છે पुलिस ने क्या बोला आपको तो डेट भी आना है और वो आपको डिटेल डेट के दिन जाना है ऐसा बोला ना तो बराबर है જોડાયું નહોતું કે આધાર કાર્ડ આપવું છે અત્યારે ખબર પડી ગઈ બરાબર ભલે कौन सी डेट को आना है बस आ गया કેમ ભાઈ લેટ આવો છો વિશાલ કેટલા વાગે આવ્યા તમે 12 के बाद आया तो दिखाई तो नहीं दिया भाई जो तो तुम्हारे 12 बजा के रखा था 1 वागे આવ્યો ને वो रस्ता में के બીજું કામ કરી નાખો તમારે કોર્ટમાં આવ્યો તો 11 વાગ્યાનો કોર્ટમાં છું હે અને 12 વાગે રસ્તામાં કઈ બીજી ચાલાકી કરી નાખો તો 12 વાગે આ સર લખો હવે ભોગર થયા બાદ 1 વાગ્યા પછી કોર્ટમાં આવેલા હોય बराबर जाओ कौन सी डेट पाना है अभी नेक्स्ट डेट कौन सी हुई कितना नंबर है 14 अगले महीना की 14 तारीख તમારો રોજગાર કેમ નથી આવ્યા ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ હજી આવ્યો નથી તમે મને એમ ન કહેતા કે ઇન્વેસ્ટિગેશન નથી આવ્યું 2022 ની મેટર હું 2014 થી એને શીખ્યો લાવું 2011 થી 14 થી એમાં હું જોઈ લઈશ હા રેસિલિએશન થાય હોય ને તો તમે